योगसन्न्यस्तकर्माणं ज्ञानं सच्छिन्न संशयम् आत्मवन्तं न कर्माणि निबन्धन्ति धनञ्जय। હે ધનંજય, જે મનુષ્ય પોતાના કર્મના ફળોનો પરિત્યાગ કરીને ભક્તિ યોગમાં કર્મ કરે છે અને જેના સંશયો દિવ્ય જ્ઞાન દ્વારા નષ્ટ થયા છે તે વાસ્તવિક સ્વરૂપમાં સ્થિત હોય છે. આમ તે કર્મ બંધન દ્વારા બંધાતો નથી. તસ્માत् જ્ઞાન સંભૂતમ હૃસ્થમ જ્ઞાનસીનાત્મનઃ ચિંત્વૈनं સંશયં યોગમ અતિષ્ઠોતિષ્ઠ ભારત. માટે અજ્ઞાનવશ તારા હૃદયમાં જે સંદેહ ઉત્પન્ન થયા છે તેમને જ્ઞાનરૂપી શસ્ત્ર વડે કાપીને હે ભારત, તું યોગરૂઢ થઈને ઉઠ અને યુદ્ધ કર. ઓમ તત્સત ઇતિ શ્રીમદ્ભગવદ્ ગીતાસુ ઉપનિષદસુ બ્રહ્મ વિદ્યાયામ યોગશાસ્ત્રે શ્રી કૃષ્ણ અર્જુન સંવાદે જ્ઞાનયોગો નામ ચતુર્થોધ્યાયઃ. શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. થેન્ક યુ વેરી મચ હેતલ માતાજી અને દીપલ માતાજી. હરે કૃષ્ણ પ્રભુ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. બહુ જ હૃદયપૂર્વક શ્લોકોનું ગાન અને એનો અનુવાદ વંચાય એટલે આપણને એમ લાગે કે હવે ભગવાન આપણને જ્ઞાન આપશે. બહુ સરસ. થેન્ક યુ વેરી મચ. યસ, ખૂબ ખૂબ આભાર. અને આવી જ રીતે મારે બધાને વિનંતી કરવી છે જે કોઈ પણ હાજર છે. જો હેતલ માતાજી, દીપલ માતાજી, આગળ પણ ગઈકાલે જયશ્રી માતાજી અને સીમા માતાજી, ખુશ્બુ માતાજી ઘણા બધા સેવા આપે છે શ્લોકો બોલવામાં, અનુવાદ વાંચવામાં. તો જેને પણ આમાં રસ હોય અને ઉચ્ચારોની ચોખ્ખાઈ, શુદ્ધતા હોય તો તમે મને મેસેજ કરી શકો છો. અમે એક સરસ ગ્રુપ બનાવ્યું છે ટેલિગ્રામમાં. એમાં બધાએ જે છે ધીમે ધીમે આપણે એમાં પ્રગતિ કરી શકીએ. એવું ના હોય કે એક જ દિવસમાં આપણા પ્રોનાઉન્સિએશન એકદમ પ્યોર થઈ જાય. ઇટ્સ અ ગ્રેજ્યુઅલ પ્રોસેસ. ધીમે ધીમે થાય. તો આમાં જેમ જેમ બોલતા રહીએ એમ કરીને સરસ આપણે વાંચી શકીએ. અને પછી 11 આવે ને એ દિવસે ઇસ્કોન મંગલુરુ તરફથી આખા 700 શ્લોકો 18 અધ્યાયનું પઠન થાય છે. અને બધા ડિવોટીઓ અલગ અલગ આવીને કરે છે. તો એમાં ભાગ લેવાનો અવસર મળે. જેના ઉચ્ચારો સરસ હોય એ વ્યક્તિઓ એમાં ભાગ લે છે. અને તમને બધાને વિનંતી છે કે તમે જોઈન કરજો. 14 તારીખે આ વખતે મંગળવારે એકાદશી આવે છે. અને આ એકાદશી જે છે કઈ છે? ભગવદ્ ગીતાનો જયારે જન્મ થયો હતો, મોક્ષદા એકાદશી એ છે. અને એનું આપણે લિંક અને બધું મૂકશું ગ્રુપમાં. તો જેને પણ સમય હોય એ જરૂર સાંભળવા માટે પણ જોઈન થાય. આમાંના જેટલા બી આપણા આગળની બેચના ડિવોટીસ છે મોટા ભાગના એમાં જોઈન કરે છે. અને 700 શ્લોક લગભગ 2.5 થી 3 કલાક જેવો સમય લાગે. તો તમને બધાને આમંત્રણ છે એમાં પણ અને શ્લોકો બોલવામાં પણ. થેન્ક યુ વેરી મચ. હરે કૃષ્ણ. પાર્થ પ્રભુ, 6થા અધ્યાયનો અનુવાદ વાંચવા માટે ના પેલા પ્લાનિંગમાં તમારું નામ રાખ્યું છે. ઓલરાઈટ છે ને? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. સો વાંચશો ને તમે 6થા અધ્યાયના અનુવાદ? જી. નાઈસ, થેન્ક યુ. સો બધાનું ઉમળકાભેર સ્વાગત કરું છું. બધાએ જે લોકો આવી ગયા છે ટાઈમ પર, ટાઈમથી પહેલા આવી ગયા છે, ખૂબ ખૂબ ધન્યવાદ તમારા બધાનો. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. જયશ્રી માતાજી, શોભા માતાજી, નીલા માતાજી. હરે કૃષ્ણ. પ્રભુજી આજે મેં પેલી 4 બુકો મંગાવી લીધી. અમે હરી બોલ. ભક્તિ રસામૃત સિંધુ, ઈશોપનિષદ અને આ ભગવાનનો અવતાર છે બુકો, એટલે આપણા ઘરમાં હોવી જોઈએ. ઉપદેશ. થેન્ક યુ. સરસ ઇન્ફોર્મેશન આપી તમે મને. યસ, બધાનું સ્વાગત છે. આરતી મહેરા માતાજી, લીના દવે માતાજી, અલ્પિન દાની પ્રભુ, અમિતાજી, આરતી મેવાડાજી, ભરત સોનીજી, ભાવેશ પ્રજાપતિજી, ચિંતન પ્રજાપતિજી, દર્શક બારોટજી, દેવલજી, દીપલ દવેજી, એચ ઠક્કરજી,
હિનાજી, હિના મહેતાજી, so many people are there. મને આ કર્સર ડાઉન થાય તો હું આગળ વાંચી શકું છું, નથી વાંચી શકતો, એટલે ઇટ્સ ઓલ રાઈટ. ઓકે, સો બધાનું સ્વાગત છે. અને હવે આપણે મંગલાચરણથી શરૂઆત કરશું. આઈ થિંક આઈ એમ નોટ એબલ ટુ સી ઓલ. એક મિનિટ. હરે કૃષ્ણ. હા, નાઉ ઇટ્સ ઓલ રાઈટ, ફાઇન. સો યસ, હિનાજી, ચિંતન પ્રજાપતિજી, રશ્મિ માયાનીજી, પિંકેશ કુમારજી, नितिन परमार जी, मनोहर जी, दर्शक जी, प्रियंका जी, हेमंत जी, सची जी, सुहानी जी, आरती जी, हिना मेहता जी. Okay, by that time almost all have joined. निमिषा जी, किंजल पारेख जी, मनीषा जी, दिगिशा जी, पिनल इटालिया जी, जैमिन पंचाल जी, मेहुल जी. Almost I have taken all names. Hopefully कोई रह गया तो I am sorry. हरे कृष्णा. ललित कुमार वेद प्रभु जी, हरे कृष्णा. वेलकम प्रभु. ઓકે, આપણે મંગલાચરણથી શરૂઆત કરીશું. સરસ, મંગલાચરણ. ઓકે, ચોથો દિવસ છે આ છે. ચોથા દિવસે પણ નવા જ ઉત્સાહ, નિશ્ચય અને ધૈર્ય સાથે તમે બધા પધાર્યા છો ભગવદ્ ગીતાના આપણા ભગવાનના શબ્દોને ચર્ચા કરવા માટે. મને તમારા બધાનું અભિવાદન કરતા ખૂબ આનંદ થાય છે. બહુ જ જેને કહેવાય કે ભગવાનની કૃપા હોય તો આ શક્ય છે. આપણી બોલવાની કે સાંભળવાની પણ લાયકાત નથી, એટલો સરસ પવિત્ર ગ્રંથ છે. પણ ભગવાનની પાસે આપણે કૃપાની યાચના કરી અને શ્રીલા પ્રભુપાદ અને ગુરુ જે છે નિષ્ઠા પ્રભુને હું અંતઃકરણ પૂર્વક યાદ કરીને નમસ્કાર કરીને શરૂઆત કરીશ. મંગલાચરણથી શરૂઆત કરશું આપણે. ઓમ અજ્ઞાનતિમિરાંતસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મિલિतं येन तस्मै श्री गुरुवे नमः. श्री चैतन्य मनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूपं कदा मह्यं ददाति स्वपदान्तिकं. वन्देऽहं श्रीगुरुं श्रीयुतं पदकमलं श्रीगुरुं वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सहगण रघुनाथान्वितं तां सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं कृष्ण चैतन्य देव श्री राधा कृष्ण पादान सहगण ललितान श्री विशाखांश्च. हे कृष्ण करुणा सिंधो दीनबंधो जगतपते गोपेश गोपिका कांत राधा कांत नमोस्तुते. तप्त कांचन गौरांगी राधे वृंदावनेश्वरी वृषभानु सुते देवी प्रणमामि हरिप्रिये. वांछा कल्पतरुभ्यश्च कृपा सिंधुभ्यैव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः. अनंत कोटि वैष्णव वृंद की जय. श्रीला प्रभुपाद की जय. भगवद गीता की जय. सदगुरुदेव की जय. श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत श्री गदाधर श्रीवासादि गौर भक्त वृंद. हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे. हरे कृष्ण. हरे कृष्ण. वेलकम. हरे कृष्ण. हरे कृष्ण. यस, આપણે શોર્ટમાં એક હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ શોભા માતાજી, વેલકમ. હરે કૃષ્ણ જાનકી માતાજી, વેલકમ. યસ, હવે આપણે એક maybe we will start because it is already 8 વાગી ગયા છે અને આજનો જે અધ્યાય છે એ થોડો ડીપ છે, એટલે લેવો વધારે જરૂરી છે. Okay, I think we will take it. ઠંડી આવે છે, ઠંડી છે, પણ જેવું લાગે છે કે હરે કૃષ્ણ. મારી સ્લાઇડ દેખાય છે પાર્થ પ્રભુ? હા પ્રભુજી. Yes. Okay,
ચોથો અધ્યાય દિવ્ય જ્ઞાન એનું નામ છે, અને નામ પ્રમાણે જ એમાં ઘણું બધું જ્ઞાન છે. સો આપણે આ જ્ઞાનને મેળવવાનો પ્રયત્ન કરીએ. ખૂબ ખૂબ આનંદ છે મને. આજે વિશ્વવ્યાપી ભગવદ્ ગીતાનું જ્ઞાનનું અભિયાન છે, એમાં બધાએ ફરીથી ચોથા દિવસે ઉત્સાહ સાથે જોડાવ્યા છે. શરૂઆત કરીએ આપણે. શ્રી ભગવાન વાચ ઇમં વિવસ્વતે યોગમ પ્રોક્તવાનહમ અવ્યયમ વિવસ્વાન મનવે પ્રાહમ મનુરીક્ષ્વા કવે અબ્રીવિત. ભગવાન કહે છે, મેં આ જે અવિનાશી જ્ઞાન છે એનો ઉપદેશ સૂર્યદેવ વિવસ્વાનને આપ્યો. વિવસ્વાને માનવોના પિતા મનુને આપ્યો, અને મનુએ આ ઉપદેશ ઈક્ષ્વાકુને આપ્યો. આપણને એવું થાય કે અમે તો અહીંયા આગળ ભગવદ્ ગીતાનું જ્ઞાન લેવા માટે આવ્યા છીએ, ને ભગવાને આ પાછી વંશાવળી ક્યાંથી ચાલુ કરી દીધી, રાઈટ? મેં આને આમ કર્યું હતું ને તેમ કર્યું હતું ને, રાઈટ? આપણે ઘણીવાર આપણા મિત્રો સાથે, સગા સંબંધીઓ સાથે વાત કરતા હોઈએ તો એમ કે મેં આમ કર્યું ને તેમ કર્યું ને, તો ઘણીવાર એવું લાગે કે આ મને શું કામ કહે છે, સમય શું કામ આપણો વ્યસ્ત નષ્ટ કરે છે, એવું લાગે આપણને. પણ ભગવાનના એક એક શબ્દો કિંમતી છે. એક ઇમ્પોર્ટન્ટ બીજો પોઈન્ટ કે આખી ભગવદ્ ગીતામાં જ્યાં જ્યાં પણ શ્રી કૃષ્ણજી બોલ્યા છે, ત્યાં જે શ્લોકની શરૂઆત છે ત્યાં શ્રી ભગવાન ઉવાચ કરીને શરૂઆત કરવામાં આવી છે. એટલે શ્રી કૃષ્ણજી છે એ શ્રી ભગવાન છે. એ બહુ જ ઇમ્પોર્ટન્ટ મહત્વનો પોઈન્ટ છે આપણે સમજવાનો, રાઈટ? ક્યાં એવું નથી કીધું કે કૃષ્ણ ઉવાચ, ક્યાં એવું નથી કીધું કે ગોવિંદ ઉવાચ, ક્યાં એવું નથી કીધું કે વાસુદેવ ઉવાચ. શ્રી ભગવાન ઉવાચ. આપણે બીજા અધ્યાયમાં ભગવાનની વ્યાખ્યા જોઈ હતી, રાઈટ? જેનામાં ષડ ઐશ્વર્યથી પૂર્ણ હોય એને ભગવાન કહેવાય, બરાબર છે? તો ભગ વત્તા વાન, ભગ એટલે ઐશ્વર્ય, વાન એટલે જે ધરાવે છે. તો શ્રદ્ધાવાન જેને શ્રદ્ધા હોય, બરાબર? મહિમાવાન જેનો મહિમા હોય, એવી રીતે ભગવાન, ભગ એટલે શ્રદ્ધા, એટલે ભગવાન, ભગ એટલે ઐશ્વર્ય. છ ઐશ્વર્યના માલિક છે, એને ભગવાન કહેવાય. અને દરેક જગ્યાએ ભગવદ્ ગીતામાં શ્રી કૃષ્ણજી જ્યાં બોલ્યા છે ત્યાં શ્રી ભગવાન લખ્યું છે. એટલે મેથેમેટિક્સ જે ભણ્યા હશે એમાં આપણે જાણ્યું હશે ઘણા બધા લોકોને કે A = B = C, બરાબર? A = B અને A = C હોય તો A = B = C એવું થાય, બરાબર ને? એવી રીતે ભગવાનનો મતલબ આપણે સમજો ભગ વત્તા વાન, અને શ્રી કૃષ્ણજીને ભગવાન કીધા છે. એટલે શ્રી કૃષ્ણજીમાં એ છ ઐશ્વર્ય સંપૂર્ણ માત્રામાં, નાની મોટી માત્રામાં બધામાં હોય, બરાબર? કોઈની પાસે થોડોક પૈસો હોય, મતલબ કે સમૃદ્ધિ હોય, કોઈની પાસે સૌંદર્ય હોય, કોઈની પાસે શક્તિ હોય, પાવર, કોઈની પાસે જ્ઞાન હોય, કોઈની પાસે ત્યાગ હોય, દરેકની પાસે કાંઈનું કંઈક, કોઈની પાસે ખ્યાતિ હોય. એ રીતે કોઈની પાસે, બધાની પાસે થોડી થોડી માત્રામાં, પણ ઇન ફૂલનેસ, કમ્પ્લીટનેસ, જેને કહેવાય ને સંપૂર્ણ પ્રમાણમાં સૌથી વધારે, તો એ કોની પાસે છે? કૃષ્ણજી પાસે છે. એટલે એમને શ્રી ભગવાન વાચ કહીને કીધા છે. તો ભગવાને આ બધું કેમ કીધું કે મેં પહેલા સૂર્યદેવ વિવસ્વાનને આપ્યું? આ બધું કહેવાનો મતલબ શું છે? એની પાછળનો મતલબ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે, રાઈટ? એની પાછળનો મતલબ જે છે એ ભગવાન આપણને આગળના શ્લોકમાં કહેશે. એવમ પરંપરા પ્રાપ્તમ ઇમમ રાજર્ષયો વિદુ સકાલે ને હમ હતા યોગે નષ્ટ પરંતપ. ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે. હરે કૃષ્ણ. પ્લીઝ કીપ યોરસેલ્ફ મ્યુટેડ. તો ભગવાને આ બધું કેમ કીધું? તો ભગવાન હવે સેકન્ડ શ્લોકમાં કહે છે પરંપરા પ્રાપ્તમ. તો આ જે દિવ્ય જ્ઞાન છે, એ જ્ઞાન જે છે એ ભગવાન પોતે એસ્ટાબ્લિશ કરે છે કઈ પદ્ધતિથી લેવાનું છે, રાઈટ? કઈ પદ્ધતિથી લેવાનું છે? પરંપરા. ભગવાને કીધું સૂર્યદેવ વિવસ્વાન. વિવસ્વાને કોને આપ્યું? માનવોના પિતા મનુને આપ્યું. મનુએ કોને આપ્યું? ઈક્ષ્વાકુ રાજા, સૂર્યવંશના રાજા હતા ઈક્ષ્વાકુ, રાઈટ? અને લેટ મી આસ્ક સમબડી, અહીંયા આગળ કોણ આવેલું છે? અલ્પિનજી. અલ્પિનજી, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. અલ્પિનજી. હરે કૃષ્ણ. હા, ઈક્ષ્વાકુ રાજાનું નામ સાંભળ્યું છે? ના સર. નથી સાંભળ્યું? ઓકે, થેન્ક યુ. નેક્સ્ટ આઈ વિલ આસ્ક. બોલો શોભા માતાજી, તમે અનમ્યુટ જ કરી દીધું.
આ શું પૂછ્યું મને ખબર નહોતી, મારે નેટવર્ક જતું રહ્યું. ઈક્ષ્વાકુ રાજા જે છે એ કયા વંશમાં આવે છે? સૂર્યવંશમાં. વંશમાં શ્રીરામના શ્રીરામચંદ્ર સૂર્યવંશ. દેવના વંશમાં પ્રભુજી. રાઈટ. રામજીને ઈક્ષ્વાકુ વંશમાં ગણાય છે, રાઈટ? તો યસ મનદીપ પ્રભુ, યુ આર રાઈટ. તો ઈક્ષ્વાકુને આપ્યું હતું. આ રીતે પરંપરા પ્રાપ્ત, એટલે પરંપરા ઇઝ વેરી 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 ઇમ્પોર્ટન્ટ. તમે દાખલા તરીકે કોઈ બ્રાન્ડેડ વસ્તુ લેવા જાઓ તો તમે જુઓ કે આ ફેક્ટરી આઉટલેટ છે કે નહીં, અથવા તો જ્યાં લેવા જાઓ છો ત્યાં સાચી વસ્તુ મળશે કે નહીં, મતલબ કે ઓરિજિનલ જે બ્રાન્ડની છે મળશે કે નહીં, ચેક કરો છો કે નથી કરતા? એક દાખલો મેં આગળ આપ્યો હતો કે પુત્રીને પરણાવવાની હોય તો છોકરાના પિતા, એના પિતા બધું ચેક કરો, ઇવન એનું સર્કલ શું છે, શું કરે છે, રાઈટ? એવી રીતે જ્ઞાન જે છે, જ્ઞાન માટે પણ ભગવાને ઓથોરાઇઝ કરેલી પદ્ધતિ છે. આ ઓથોરાઇઝ ઇઝ વોટ? ડિસાઇપ્લિક સક્સેશન, પરંપરા પ્રાપ્ત. એક વ્યક્તિથી બીજા વ્યક્તિ પાસે તો જ ઇન્ટેક્ટ રહે. આજે ચોપડી છે ને, ચોપડી વાંચીને એક જ વાક્યમાંથી 4 વ્યક્તિ અલગ અલગ એનો અર્થ કાઢી શકે કે ના કાઢી શકે, રાઈટ? આપણે આટલું સરસ આપણે સંવિધાન બનાવ્યું ભારતનું, બરાબર? 26મી જાન્યુઆરી કરી આપણે રિપબ્લિક ડે મનાવીએ અને સરસ કાયદાઓ લખ્યા, અને એક કાયદાના સમર્થનમાં બીજો કાયદો, બીજાના સમર્થનમાં ત્રીજો. એટલે દર વખતે આપણે આપણું જે કાયદા છે એ લખ્યા કર્યા છે. આપણી સાથે અમુક વકીલ પણ છે, મને ખબર છે, અમુક પોલીસમાં પણ છે. પણ કાયદાઓ જે છે બધાને ખબર હશે, ઇન્ડિયન પિનલ કોડ, એવી રીતે દરેક દેશના કોડ હોય. આપણે બધા કાયદાઓ લખ્યા, રાઈટ? અને કાયદાઓ લખ્યા છતાંય લોકો એમાંથી અર્થઘટન અલગ અલગ કાઢે છે, રાઈટ? દર વખતે એક જ પ્રકારનો કેસ હોય, એવા ટાઈપના 50 કેસ આવી ગયા હોય તો બી પેલો વ્યક્તિ જે છે ફરીથી આવે અને ફરીથી કાયદાની એ જ લાઈન વાંચીને ફરીથી કંઈક બીજો જ અર્થ કાઢે. પોસિબલ છે? ધેટ્સ વાય ઇટ ઇઝ ઇમ્પોર્ટન્ટ કે પરંપરા પ્રાપ્ત સમજવાનું. શા માટે આપણે ભગવદ્ ગીતા યથારૂપ કહીએ છીએ? હવે ભગવદ્ ગીતા જયંતિ આવે છે, અને મેં તમને વિનંતી પણ કરી હતી કે તમે એને ડિસ્ટ્રીબ્યુટ કરો, વાંચો પોતે. સૌથી ઇમ્પોર્ટન્ટ છે કે આધારભૂત સ્તોત્રમાંથી આવવું જોઈએ. આપણે કોઈક વસ્તુ ખરીદીએ ખાવાની તો પણ જોઈએ છે, રાઈટ? બટર હોય તો કે અમૂલ બટર છે, રાઈટ? સો વી વોન્ટ સોર્સ, પ્રોપર સોર્સ. ભાઈ, શરીરમાં મૂકવાની છે વસ્તુ, સોર્સ પ્રોપર જોઈએ. એવી રીતે પરંપરા જો પ્રાપ્ત ન હોય તો વસ્તુ ખોટી આવી શકે છે, અથવા તો જે વસ્તુ છે એ તમે એનો મિસયુઝ કરી શકો છો, અને દુરુપયોગ થાય તો એનું જે ફળ મળવાનું હોય, એનો જે લાભ મળવાનો હોય, લાભ ન મળે, રાઈટ? સો પરંપરા ઇઝ ધ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પ્રોસેસ વિચ કૃષ્ણજીએ કીધી છે. પછી બીજું શું કીધું? રાજર્ષયો વિદુ એટલે જાણવું, બરાબર? રાજર્ષયો એ જે યુગ હતો, અને એ સમયમાં આ જે જ્ઞાન છે ભગવદ્ ગીતાનું, એ રાજાઓને આપવામાં આવતું. અને રાજાઓ કેવા હતા? રાજ વત્તા ઋષિ, રાજર્ષિ. રાજાઓ ઋષિ સમાન હતા. એમની પાસે બધું જ ઓપ્યુલન્સ હતું, ધન સંપત્તિ હતી, બહુ જ સરસ. પણ એ જે છે ઋષિની સમાન જીવતા હતા. એમને બહુ જ માઇન્ડમાં ક્લિયર હતું કે અમે આ સંપત્તિના રખેવાળ છીએ. વી આર જસ્ટ કંટ્રોલિંગ ધીસ ઓપ્યુલન્સ, બટ અમારી એના ઓનરશિપ નથી. ઓનરશિપ ભગવાનની છે. અને એ રીતે શાસન કરતા હતા. અને એમને આ જ્ઞાન આપીને શું થતું? ઈક્ષ્વાકુ રાજા હતા, રાઈટ? હી વોઝ અ સમ્રાટ. તો એમને કેમ આપતા હતા? કે જેથી કરીને પોતાના રાજ્યના બધા જ નાગરિકોને આ જ્ઞાન જે છે યોગ્ય રીતે પહોંચાડી શકે. જેને જે જરૂર હોય, જેટલી માત્રામાં, જેની જેટલી સમજ હોય, અને જેને કહેવાય કે જે કામ કરવાનું છે એ પ્રમાણે એને ડિસ્ટ્રીબ્યુટ કરતા હતા. સો આ જ્ઞાન જેવું તેવું નથી. મેં તમને પહેલા જ કીધું, ખૂબ પવિત્ર જ્ઞાન છે. એને બોલવાની ને સાંભળવાની આપણી લાયકાત નથી, પણ આપણે જેને કરવાનો પ્રયત્ન કરીએ એક શ્રદ્ધા સાથે, ભાવ સાથે, તો ભગવાન જરૂર આપણને આગળ સમજવાની શક્તિ આપે. તો રાજર્ષિઓને આપવાનું. મનુ જે હતા, કોણ હતા? આખી માનવ જાતિના પિતા, સૂર્યદેવ, સૂર્ય ગ્રહના અધિષ્ઠાતા પતિ, રાઈટ? એમને બધાને આપ્યું હતું. એટલે પરંપરાથી આપ્યું અને રાજર્ષિઓને આપ્યું. એટલે જ્યારે આપણે આ જ્ઞાન સમજીએ ને, જેમ જેમ સમજતા જઈએ ને, આપણામાં પણ રાજર્ષિની જે ક્વોલિટી છે ધીમે ધીમે આવતી જાય. અને રાજર્ષિની ક્વોલિટી એટલે કેવી? 2 પ્રકારના ગુણ, રાજાના ગુણ અને ઋષિના ગુણ. અદ્ભુત, રાઈટ? ઇમમ રાજર્ષયો વિદુ એટલે એમને ખબર હતી. પણ થયું શું? સકાલે નેહમ હતા, એટલે સમય જતા એનો નાશ થઈ ગયો. યોગો નષ્ટ પરંતપ, એનો નાશ થઈ ગયો. કારણ કે આ જે ડિસિપ્લિક ચેન છે એ બ્રેક થઈ ગઈ.
પરંપરા બ્રેક થઈ ગઈ. પરંપરા બ્રેક થઈ એટલે શબ્દો હોય પણ જ્ઞાન જે છે એઝ ઇટ ઇઝ ના રહે. પ્રભુપાદે આપણી ભગવદ્ ગીતાનું નામ જે છે શું આપ્યું છે? પ્રભુપાદે નામ આપ્યું છે ભગવદ્ ગીતા યથારૂપ. ભગવદ્ ગીતા એઝ ઇટ ઇઝ. પ્રભુપાદ એવું કહે છે કે મારી પહેલા વેસ્ટર્ન કન્ટ્રીઝમાં સેંકડો ગીતાઓ હતી. પ્રભુપાદ ગયા એ પહેલા પણ સેંકડો ગીતાઓ હતી. there were hundreds of versions of ભગવદ્ ગીતા. બરાબર? એટલે એવું નહોતું કે ગીતા નહોતી, પણ આટલી બધી ગીતા હોવા છતાં પણ પ્રભુપાદ એવું કહે છે એ પણ કૃષ્ણ ભક્ત નહોતો. રાઈટ? પ્રભુપાદે એવું કીધું કે મેં જે ભગવદ્ ગીતા એના ઇન્ટ્રોડક્શનમાં લખ્યું છે. એકચ્યુઅલી કોલેજના છોકરાઓને બહુ વાંચવાની આદત ના હોય તો એને એવું કહેવામાં આવે કે ખાલી ઇન્ટ્રોડક્શન વાંચો તમે. બહુ જ અદભુત આખા ગીતાનો સાર એમને ઇન્ટ્રોડક્શનમાં મૂક્યો છે. તો એ લખે છે કે ભગવદ્ ગીતા જે છે યથારૂપ, એમાં મેં મારું કશું એડ નથી કર્યું. તમે જુઓ, એ પોતે પોતાનું જ્ઞાન નથી લખ્યું. આજે હું લખવા બેસું તો એમાં મને જે આવડતું એનું એમાં એડ કરું મિનિંગ, પણ પ્રભુપાદે નહીં, એઝ ઇટ ઇઝ રાખવાનો પ્રયત્ન કરે છે. એટલા માટે શું થાય કે આ જ્ઞાન નષ્ટ ના થાય. આ જ્ઞાન પછી જે કોઈ પણ વાંચે, જે કોઈ પણ એનું મનન કરે, જે કોઈ પણ એને સમજવાનો પ્રયત્ન કરે, એઝ ઇટ ઇઝ, જે કૃષ્ણએ કીધું હતું એની ચેનમાં, આપણે આગળ જોઈશું, આખી ડિસિપ્લિન ચેનમાં જ્ઞાન આવ્યું છે. પણ ભગવાન અર્જુનને આવું કહે છે છતાં જો એને નિરાશ નથી કરતા. માનવનો ફેક્ટર એક બહુ મહત્વનો છે આપણા બધા માટે. શું ફેક્ટર છે? કે જ્યારે જ્ઞાન આપીએ આપણે કોઈને, તો એને નાનો ન સમજવો. કોઈ પણ વસ્તુ આપીએ, જ્ઞાન આપીએ, દાન આપીએ, કાંઈ પણ વસ્તુ એને કરતા હોઈએ તો આપણા મનમાં માલિકીનો ભાવના આવવો જોઈએ અને લેવા વાળાને નાનમ ન અનુભવવી જોઈએ. એ બંને વસ્તુનું ધ્યાન જો આપણે રાખીએ તો આપણે સાચા દાતા બની જઈએ. 18મા અધ્યાયમાં આપણને વિવિધ પ્રકારના દાન વિશે ભગવાન સમજાવશે, બહુ સરસ ડિટેલમાં. આપણે ગમે ત્યાં પૈસા આપી દેતા હોઈએ, પણ ભગવાન જયારે સમજાવે ને ત્યારે ખરેખર ખબર પડે ક્યાં આપવું જોઈએ, કોને આપવું જોઈએ, કેવી બુદ્ધિથી આપવું જોઈએ, કયા સમય આપવું જોઈએ, આ બધી. બટ અહીંયા આગળ ભગવાન એને પરમ તપ કહે છે. રાઈટ? પરમ તપ. આજે પરમ તપ કહીને એનું પણ મોરલ વધારે છે, એનું મનોબળ વધારે છે. એટલે એમ કહેવાથી શું થાય છે કે વ્યક્તિને લેવા વાળાને એવું ના થાય કે મને કઈ ખબર નથી ને સામે વાળો કહી રહ્યો છે. અત્યારે આપણે તો કેવી રીતે કોઈને કહીએ તો આટલી નથી ખબર, આમ થાય, આપણે એવી રીતે કહીએ. રાઈટ? ભગવાન એવી રીતે નથી કહેતા. પરમ તપ. બરાબર? અને યોગ નષ્ટ એટલે કાળક્રમે એ નષ્ટ થઈ ગયું હતું. ડિસિપ્લિન સક્સેશન એટલે શું? કે ભગવાન જે પરંપરાની વાત કરે છે શું? દાખલા તરીકે ઝાડ ઉપરથી કેળી ઉતારવાની હોય, બાળપણમાં આપણે ગામમાં હોઈએ, સીમમાં આબો હોય, પથ્થરો મારીને ઉતારી લઈએ. રાઈટ? પણ એની સાચી રીત શું છે કે બેસિકલી એક વ્યક્તિ ઉપર ચડે અને કેરીને એની જે પકડેલી એની ડાળખી હોય ત્યાંથી તોડે. રાઈટ? બીજી વ્યક્તિને આપે, બીજી વ્યક્તિ લઈને નીચે જે ટોપલામાં ભરતી હોય કે એને આપે, ધેન ઇન્ટેક્ટ આવે. પણ પથ્થરો મારીને તોડી હોય તો કેવી આવે? નીચે પડે ને ફસકાઈ જાય અથવા ખરાબ થઈ જાય. રાઈટ? સો રાઈટ વે ઇઝ પરંપરા. જેવી રીતે અહીંયા આગળ પરંપરામાં જોઈ શકો છો, શિલા પ્રભુપાદ છે, એમના ગુરુ ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજ, એમના ગુરુ ગૌર કિશોરદાસ બાબાજી મહારાજ, આગળ ભક્તિ વિનોદ ઠાકુર મહારાજ, જગન્નાથદાસ બાબાજી મહારાજ, ગોસ્વામીઓ છે. રાઈટ? અલ્ટિમેટલી ચૈતન્ય મહાપ્રભુ, આગળ આપણે જોઈશું. તો પરંપરા છે. તો ભગવાને જે પરંપરાની વાત કરી, એકચ્યુઅલી ભગવાનનું જે જ્ઞાન છે એ 4 અલગ અલગ પરંપરામાં, આ જે ગીતાનું અને ઓરિજિનલ જે જ્ઞાન છે એ જ્ઞાન 4 અલગ અલગ પરંપરામાં આવ્યું છે. એક છે બ્રહ્માજી, એમના એક જેને કહેવાય કે મોટા પગ બ્રહ્માજી દ્વારા આવ્યું અને એ બ્રહ્મ સંપ્રદાય કહેવાયો. એ બ્રહ્મ સંપ્રદાયમાં માધવાચાર્ય કરીને આચાર્ય આવી ગયા. રાઈટ? જે ઇસ્કોન જે છે એ બ્રહ્મ માધવ ગૌડી સંપ્રદાય કહેવામાં આવે છે. એટલે બ્રહ્મ સંપ્રદાયમાં આવે છે. સંપ્રદાય એટલા માટે કે ગીતાનું જે નોલેજ ભગવાને જે 4 મુખ્ય ભક્તોની માળા દ્વારા, પરંપરા દ્વારા વહેંચ્યું, એનો આ છે માધવાચાર્ય. પછી લક્ષ્મીજી એટલે ભગવાનના જે સહચરી છે એને શ્રી સંપ્રદાય કહેવાય છે, અને રામાનુજાચાર્ય એમાં આચાર્ય તરીકે આવ્યા. પછી રુદ્ર સંપ્રદાય, શિવજી, પરમ સદ્દેવ શિવજી, એમાં વિષ્ણુ સ્વામી આવ્યા આચાર્ય તરીકે, અને 4 કુમારો જે ભગવાનના ભક્તો છે એમનામાં નિંબર્કાચાર્ય. તો આ રીતે સંપ્રદાય છે. તો આપણને એવું લાગે કે પ્રભુપાદ જે કહે છે એમની ભગવદ્ ગીતા ઉપરના બેઝ પર આપણે આ કોર્સ કેમ બનાવ્યો? તો આ રીતે તમે જુઓ તો એ 32મા લેવલ પર કૃષ્ણ પછી પ્રભુપાદજી આવે છે. કૃષ્ણજીએ બ્રહ્માજીને આપ્યું, બ્રહ્માજીએ નારદજીને. આ બધા નામ છે ને, સાંભળીએ ને તો પણ આપણું પવિત્રીકરણ થાય, આપણને જેને કહેવાય શ્રદ્ધા અને રસ જાગે સાંભળવામાં. એટલા માટે નારદજીએ વ્યાસજીને આપ્યું, વ્યાસજીએ માધવાજીને, માધવાજીએ પદ્મનાભજી, પદ્મનાભજીએ નરહરિજીને, નરહરિજીએ માધવજીને,
માધવજીએ અક્ષોભ્યજીને, અક્ષોભ્યજીએ જયાતીર્થને, જયાતીર્થે જ્ઞાન સિંધુને, જ્ઞાન સિંધુજીએ દયાનિધિજીને, દયાનિધિજીએ વિદ્યાનિધિ, વિદ્યાનિધિજીએ રાજેન્દ્રજીને, રાજેન્દ્રજીએ જયધર્મને, પુરુષોત્તમજીને, બ્રહ્મણ્ય તીર્થને, વ્યાસ તીર્થને, લક્ષ્મીપતિજીને, માધવેન્દ્રપુરીજીને અને ઈશ્વરપુરીજી જે ચૈતન્ય મહાપ્રભુના ગુરુ હતા. અને ચૈતન્ય મહાપ્રભુજી એમને રૂપ ગોસ્વામીને આપ્યું. રૂપ ગોસ્વામીના થી રઘુનાથદાસ ગોસ્વામી, કૃષ્ણદાસ કવિરાજ ગોસ્વામી જેને ચૈતન્ય ચરિતામૃત લખ્યું, પછી નરોત્તમ દાસ ઠાકુર, વિશ્વનાથ ચક્રવર્તી ઠાકુર, અને પછી જગન્નાથ દાસ બાબાજી, ભક્તિ વિનોદ ઠાકુર, ગૌર કિશોરદાસ બાબાજી મહારાજ, અને ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજ અને સ્વામી પ્રભુપાદ. એક્ઝેક્ટ 32nd પ્લેસ. એટલે જે પરંપરામાં આવી છે એઝ ઇટ ઇઝ કન્ટેન્ટ જળવાઈ રહે, રાઈટ. અને એમાં ચેન્જ ન થાય, એઝ ઇટ ઇઝ આપવામાં આવે. મેં એક કોર્પોરેટમાં સેમિનાર એટેન્ડ કર્યો હતો, ટ્રેનિંગ કમ સેમિનાર કમ્યુનિકેશન ના ઉપર. તો 20 જણાને 2-2 ફૂટના અંતરે ઉભા રાખ્યા, બરાબર. અને જે ટ્રેનિંગ આપવા વાળો હોય એ પહેલી વ્યક્તિના કાનમાં 3 લાઈનનું એક સ્ટેટમેન્ટ આપે, એટલે 3 સેન્ટેન્સ. અને એમ કે તું બીજાને કહેજે, બાજુવાળાને કાનમાં જ કહેવાનું, મોટેથી નહીં. તો એ રીતે કહેતા એ બધા જે છેલ્લા સુધી પહોંચ્યો. પછી છેલ્લાને કીધું ભાઈ તું સ્ટેજ પર આવીને કે શું કીધું તને. એ વ્યક્તિ જે બોલ્યો એ પહેલા વ્યક્તિને જે કીધું હતું એનાથી ઘણું જ જેને કહેવાય કે અલગ હતું, બરાબર. સો સાંભળવા વાળા અને બોલવા વાળાની લાયકાત તો બહુ મહત્વની છે. પરંપરામાં આ બધી વસ્તુઓ ખાસ જોવાતી હોય છે કે હુ ઇઝ ટેલિંગ અને હુ ઇઝ લિસનિંગ. સો એક ચેનમાં આવે તો ઇટ રિમેન્સ વેરી ઇન્ટેક્ટ. ઓકે, તો ભગવાન આગળ કહે છે કે આ જે પ્રાચીન યુગ છે એનું વિજ્ઞાન હું તને આજે કહી રહ્યો છું. શું કામ? અર્જુનની 2 લાયકાત કીધી. જો ભગવાન હવે સર્ટિફિકેટ આપે છે અર્જુનને. આપણને એવું થાય, ઘણા લોકો એવું કે આપણે ભગવદ્ ગીતા બહુ જોઈ ના હોય, જાણી ના હોય, તો એમ કહીએ અર્જુન તો એકદમ કાપુરુષ હતો, એકદમ જેને કહેવાય બીકણ માણસ, કે લડવામાં ગયો ને રડી પડ્યો. લોકો એના કેરેક્ટરને જાણતા નથી. ભગવાને ખુદે એમને સર્ટિફાય કર્યા છે, પરમ શ્રદ્ધેય છે. ભક્તો અસી મેં સખા ચેતી. ભક્તો અસી, તું મારો ભક્ત છે ને કેવો સખા ચેતી, તું મારો મિત્ર છે. ખુદ ભગવાન કહે છે, રાઈટ. એટલે આપણે અર્જુનને પરમ શ્રદ્ધેય સમજવાના છે. જો ગીતાનું જ્ઞાન પ્રાપ્ત કરવું હોય ને તો એની એક આ બીજી એક જેને કહેવાય ને ચાવી હું તમને કહી દઉં. અર્જુન પ્રત્યે આપણા મનમાં ખૂબ જ અહોભાવ હોવો જોઈએ. અર્જુન પ્રત્યે આપણા મનમાં જેને કહેવાય કે બહુ જ રિસ્પેક્ટ હોવું જોઈએ. બીકોઝ હી ઇઝ ધ ચેનલ. એના દ્વારા આપણને આ જ્ઞાન મળે છે, રાઈટ. અને જેવી તેવી વ્યક્તિ નથી, એને યોગ માયામાં મૂકવામાં આવ્યા છે જેથી આપણા સુધી આ જ્ઞાન પહોંચે. અને ભગવાન જુઓ આગળ સર્ટિફિકેટ પર સર્ટિફિકેટ આપશે એમને. આપણે બધા પાસે સર્ટિફિકેટ હોય તો આપણે કેવા નાશ કરીએ, અને ઇવન આપણા પેલી સર્ટિફિકેટની બુક હોય 10, 12, ગ્રેજ્યુએશન, માસ્ટર, ડોક્ટરેટ, ઘણા બધા અહીંયા ડોક્ટર્સ પણ છે, રાઈટ. સો બધા જે છે આપણે સર્ટિફિકેટ રાખીએ. તો અર્જુનને ભગવાને પોતે સર્ટિફિકેટ આપ્યું છે, ભક્તો અસી મેં સખા ચેતી, બરાબર. એટલા માટે હું તને રહસ્યમ યેત ઉત્તમમ. કેવું રહસ્ય? રહસ્ય એટલે સિક્રેટ કે છે ભગવાન. અને કેવું ઉત્તમ સિક્રેટ. તમ એટલે અંધકાર, તમસ એટલે અંધકાર, ઉત્તમ એટલે અંધકારમાંથી બહાર આવે એવું ઉત્તમ રહસ્ય કહેવામાં આવે છે, રાઈટ. અર્જુન વાચ અપરમ ભવતો જન્મ પરમ જન્મ વિવસ્વત કથમેતદ દ્વિજાનીયામ ત્વમાદૌ પ્રોક્તવાનિતિ. જો બધું જ ક્વેશ્ચન કરે છે અર્જુન સીધું સ્વીકારતો નથી. કેટલી ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે આ રીત, બહુ જ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે. અર્જુન ફટ દઈને ફટ ભગવાનને કહી દે છે કે ભગવાન તમે ને હું તો સમકાલીન છીએ. મારો ને તમારો મામા ફઈના છોકરા, બરાબર, મામા ફઈના દીકરા. આપણામાંના ઘણા બધા અત્યારે ટાઈમ બદલાઈ ગયો, બરાબર, કોઈની પાસે ટાઈમ નથી. પણ મને યાદ છે બાળપણમાં લગભગ અમારા ક્લાસમાં જેટલા પણ છોકરાઓ હોય વેકેશન પછી આવે તો કે ક્યાં ગયા હતા, તો કે મામાના ઘેર, મોટે ભાગે, રાઈટ. એટલે મામા ફઈના છોકરાઓ વચ્ચે હંમેશા એક બંધન હોય, અને કાં તો આપણા ઘરે આપણા ફઈઓના દીકરાઓ દીકરીઓ આવતા હોય, રાઈટ. That was a bonding. અને આ તો 5000 વર્ષ પહેલાની વાત છે, રાઈટ. So there was a very good bonding, એકદમ. એટલે કે તમે ને હું તો સરખા. તમે એમ કહો છો કે મેં સૂર્યદેવ વિવસ્વાનને જ્ઞાન આપ્યું. આ વાત કંઈ હજમ થતી નથી. એ બાત કુછ હજમ નહીં હુઈ. બહુ જ ફ્રેન્કલી કહે છે. જુઓ ગીતા કેવો ગ્રંથ છે. ભગવાનને પણ અર્જુન જે છે પ્રશ્ન પૂછી શકે છે કે મને આ સમજ ના પડી, તમે ક્યારે આપ્યું સૂર્યદેવ વિવસ્વાનને?
આપણે બે તો સરખા. ભગવાનની ઉંમર યુદ્ધ વખતે લગભગ એવું કહે છે કે લગભગ અરાઉન્ડ 80-85 વર્ષ હશે, અને 125 વર્ષ તો ભગવાન આઈ થિંક ધરાતલ પર રહ્યા હતા. સો ઓકે, કાઇન્ડલી એડ કોહોસ્ટ. ઓકે, કરી દીધું પ્રભુ. કોહોસ્ટ નથી તમે? એક મિનિટ, બીકોઝ that is very important. Now you are co-host, Prabhu. So આમાં અર્જુન પૂછે છે કે તમે એમ કહો છો સૂર્યદેવ વિવસ્વાનને આપ્યો, એ વાત કઈ સમજમાં આવતી નથી. કેવી રીતે આપ્યો? તમે ને હું તો સરખા. ભગવાન હવે જવાબ આપે છે. જુઓ, બહુ ઇમ્પોર્ટન્ટ જવાબ છે. બહુની મે વ્યતીતાની જન્માની તવ ચાર્જુન તાન્ય અહમ વેદ સર્વાણી નત્વમ વેત્ત પરંતપ. અર્જુનને કહે છે કે તારા અને મારા અનેક જન્મો થઈ ચૂક્યા છે. બહુની મે વ્યતીતાની જન્માની તવ ચાર્જુન તાન્ય અહમ વેદ સર્વાણી નત્વમ વેત્ત પરંતપ. એટલે હું બધા જન્મોને યાદ રાખી શકું છું, તને યાદ નથી. જુઓ, સો આપણે સમજવાનું છે કે આપણા બધા જન્મો આપણને યાદ નથી, પણ આપણા અનેક જન્મો છે હતા. અને જો આપણે આ જ પરિસ્થિતિમાં રહીશું, ગીતાનું જ્ઞાન લઈશું નહીં, તો અનેક જન્મો હજી પણ થશે, રાઈટ? તો ભગવાન અહીંયા કહે છે મને તારા ને મારા બંનેના જન્મો યાદ છે. અને મેં જે છે સૂર્યદેવ વિવસ્વાનને કીધો હતો, ધેટ ઇઝ આઈ રિમેમ્બર મેં શું કર્યું હતું, રાઈટ? અહીંયા આગળ ભગવાન જે છે એ પોતાનું સ્વરૂપ બતાવે છે. ભગવાન જે છે શાશ્વત છે, અજાત છે. અજાત એટલે અજન્મા, અને જેને કહેવાય કે એમને બધું જ યાદ હોય છે. અજો અપી સન અવ્યયાત્મા ભૂતાનામ ઈશ્વરો અપી સન પ્રકૃતિમ સ્વામ અધિષ્ઠાય સંભવામ્ય આત્મમાયા. બહુ જ ઇમ્પોર્ટન્ટ શ્લોક છે, બહુ જ ઇમ્પોર્ટન્ટ શ્લોક છે, બહુ જ ઇમ્પોર્ટન્ટ શ્લોક છે. અજો અપી, ભગવાન શું કહે છે? હું કેવો છું? અજ, અજ એટલે અજન્મા, અજ અજ અજન્મા, અવ્યયાત્મા. અવ્યય આપણું છે, આપણું શરીર વ્યય થાય છે, રાઈટ? આપણને ખબર ના હોય કે હું કાલે હતો એ આજે છું, એવું આપણને લાગે અરીસામાં. પણ શરીરના લાખો કોષો છે, સેકન્ડે નાશ પામે છે અને નવા કોષો બને છે, રાઈટ? આપણો વ્યય થયા કરે છે. ઇટ ઇઝ ડિટોરિએટિંગ પ્રોસેસ આપણી શરીરનો. પણ ભગવાનનું શરીર કેવું છે? અવ્યયાત્મા, અવ્યય. એમના શરીરનો વિનાશ જ નથી થતો. અજો અપી સન અવ્યયાત્મા ભૂતાનામ ઈશ્વરો અપી સન. કહી દીધું, બધા જ ભૂત એટલે જીવો, બધા જ જીવોના ઈશ્વરો અપી સન. બધા જ જીવોનો ઈશ્વર છું. જો આટલું વાંચ્યા પછી આપણને જરૂર ભગવાન પ્રત્યે, જેને કહેવાય ને કે ભાવના અને લાગણી અને સન્માન થવું જોઈએ. ભગવાન પોતે કહી દે છે, પોતે કહે છે. એને શેના માટે કહે છે? એમને એમનું માર્કેટિંગ કરવાની જરૂર છે? નોટ રિક્વાયર્ડ. હી ઇઝ હેપી. આપણે આગળ શ્લોકમાં જોઈશું. પ્રકૃતિમ સ્વામ અધિષ્ઠાય. ભગવાન આવે છે ત્યારે કેવી રીતે આવે છે? પ્રકૃતિ. અને ભગવાન હંમેશા માટે પ્રકૃતિના અધિષ્ઠાતા છે. આપણા હાથમાં પ્રકૃતિ છે? નથી. હું 3 ગુણોમાંથી ક્યારે કેવી રીતે દોડાતો હોઉં એનું મારો કંટ્રોલ છે? મારો કંટ્રોલ નથી. ક્યારે વરસાદ આવશે એનો કંટ્રોલ છે? એનો કંટ્રોલ નથી. મારું મૃત્યુ ક્યારે થશે એનો કંટ્રોલ છે? કંટ્રોલ નથી. મને વૃદ્ધાવસ્થા નહીં આવે એનો કંટ્રોલ છે? કંટ્રોલ નથી. સો આ કશોય કંટ્રોલ નથી. પણ ભગવાન જે છે એ શું છે? પ્રકૃતિમ એટલે પ્રકૃતિ જે છે, સ્વામ એટલે હું. ભગવાન કહે છે હું અધિષ્ઠાય. અધિષ્ઠાય એટલે ઇટ ઇઝ અંડર મી. અધિષ્ઠાતા, કંટ્રોલર, રાઈટ? એ હું છું. અને પછી કેવી રીતે આવે છે? લાસ્ટ શ્લોક, લાસ્ટ લાઈન બહુ મહત્વ છે. સંભવામી એટલે આવું છું. કેવી રીતે? આત્મમાયા. હું મારી માયાથી આવું છું, મારા પોતાના ઈચ્છાથી આવું છું, રાઈટ? જ્યારે વસુદેવ અને દેવકીજી અને વસુદેવ, જ્યારે કારાગારમાં હતા ત્યારે ભગવાન પહેલા ચતુર્ભુજ રૂપે એમને દર્શન આપે છે, કારણ કે એમને એ ભાવમાં શ્રદ્ધા હતી. એમને ચતુર્ભુજ રૂપે આપે છે. પછી એ પ્રાર્થના કરે છે કે પ્રભુ તમે બાળક તરીકે આવ્યા છો તો બાળક થઈ જાઓ, પહેલા અમને તમારે બાળક તરીકે જાણવા છે. અને ત્યારે ભગવાન જે છે એ સરસ નાનું સુંદર મનોહર કૃષ્ણજીનું સ્વરૂપ ધારણ કરે છે, રાઈટ? સંભવામી આત્મમાયા. મારી તમારી પાસે કોઈ એવી કંટ્રોલ નથી. ક્યાં જન્મ લેવો, કયા માતા પિતાને ત્યાં જન્મ લેવો, કયા દિવસે કયા સમયે જન્મ લેવો, કઈ જગ્યાએ જન્મ લેવો, કાંઈ જ હાથમાં છે? નથિંગ ઇઝ ઇન અવર હેન્ડ, રાઈટ? પણ ભગવાન જે છે સંભવામી આત્મમાયા, અદ્ભુત શબ્દ છે. અજો અપી સન અવ્યય આત્મા ભૂતાનામ ઈશ્વરો અપી સન. હું અજન્મા છું
અવ્યયાત્મા છું એટલે મારો વિનાશ નથી થતો, ભૂતાનામ ઈશ્વરો, બધા જીવોનો ઈશ્વર છું. અને પછી કહે છે પ્રકૃતિમ સ્વામધિષ્ઠા, એટલે આપણને એવું થાય, ઘણા લોકો એવી વાતો કરે, કૃષ્ણ તો ઐતિહાસિક પુરુષ હતા, ઘણા બધા ઐતિહાસિક પુરુષ થઈ ગયા, રાઈટ, જાત જાતના ને ભાત ભાતના, રાજાઓ થઈ ગયા અને નેતાઓ થઈ ગયા અને અભિનેતાઓ થઈ ગયા અને કેટલાય થઈ ગયા, એવા આ બી એક બહુ પ્રતાપી માણસ હતા. ના, ભગવાન કહે છે કે પોતાના ઈશ્વરો અપીશન, બધાનો ઈશ્વર હું છું અને આખી પ્રકૃતિનો અધિષ્ઠાતા હું છું. અને જ્યારે આવું છું ત્યારે હું મારી આત્મમાયા, હું મારી માયામાં આવું છું, રાઈટ. હું કઈ કંટ્રોલમાં નથી, હું ડિસાઈડ કરું છું ક્યાં આવીશ, કે કયા સમયે આવીશ, કોને માતા પિતા બનાવીશ, એવરીથિંગ આઈ ડિસાઈડ, રાઈટ. સંભવામી આત્મમાયા, એટલે કૃષ્ણને જે સાદો ચિતરવા માંગે છે. ઘણા બધા લોકો એવા છે કે ભગવદ્ ગીતા ઉપર પોતાની કોમેન્ટ્રી લખે પણ કૃષ્ણજીને બાદ કરી નાખે એમાંથી, અથવા તો એવું માને કૃષ્ણ ઐતિહાસિક પુરુષ હતા, અથવા તો એવું માને કે કૃષ્ણ એક કાલ્પનિક પાત્ર છે. આવું બધું માને છે. એ પ્રભુપાદ લખે છે દેટ ઇઝ ઓફેન્સ, અપરાધ છે. અને એ ગીતાનો આપણે વાંચીએ ને જો એવા વ્યક્તિની ગીતા, તો એ ગીતા આપણને જેને કહેવાય ને કે ખાડામાં લઈ જાય. આપણું જે સ્પિરિચ્યુઅલ ઇવોલ્યુશન, આધ્યાત્મિક વિકાસ હોય એના બદલે આધ્યાત્મિક ગર્તામાં પડી જઈએ આપણે. એટલે આપણે પછી એવા ખોવાઈ જઈએ ભવસાગરમાં અને આ 84 લાખ યોનિમાં કે દેન વી કેન નોટ કમ આઉટ, બરાબર. એટલે એવી વ્યક્તિ જે છે ખરેખર કૃષ્ણને માને છે ને અને કૃષ્ણને સેન્ટરમાં રાખે છે, એની ગીતા જે છે એ મેઇન હોવી જોઈએ. અહીંયા ભગવાન કહે છે ભૂતાનામ ઈશ્વરો અપીશન, રાઈટ. આગળ જોઈએ આપણે, બહુ સરસ આગળ બીજું જ્ઞાન આપશે. પણ આના સમર્થનમાં પ્રભુપાદ જે છે ને એમને એક બહુ સારું કામ કર્યું કે ભગવદ્ ગીતાનો તમે ભાવાર્થ વાંચો ને એનો એક એના વર્ડ બાય વર્ડ મિનિંગ આવે છે, બરાબર. એટલે આપણને સંસ્કૃત રત્તી ભાર ના આવડે, મેં પણ જયારે શરૂઆત કરીને કશું નહીં હો રત્તી ભાર, પણ પેલા શબ્દની પાછળમાં એમને ભાવાર્થ મૂક્યો છે, રાઈટ. એક શબ્દનો અર્થ, એટલે કાંઈ ચિંતા જ નહીં. સંભવામી એટલે જોઈ લેવાનું, આત્મમાયા એટલે જોઈ લેવાનું બધું. અને પછી આખા શ્લોકનો અનુવાદ લખ્યો છે અને અનુવાદ પછી એમને ભાવાર્થ લખ્યો છે. અને ભાવાર્થમાં એમને આખા વેદ, પુરાણ, ઉપનિષદ, બીજા બધા જે શાસ્ત્રો છે બધાના સારા શ્લોકો ખેંચીને એ શ્લોકમાં જે શ્લોકને જાણવો જરૂરી હોય એ અંદર મૂકી દીધો છે. કેવું સરસ! આવું કે મતલબ આ ગીતા છે એ વિશ્વની લગભગ એવું કહેવાય કે 18 જવા દો, નંબર તો નહીં કહું તમને, 18 યુનિવર્સિટીમાં એઝ અ સિલેબસ તરીકે યુઝ થાય છે. ઇટ્સ અ સિલેબસ, ઇટ્સ અ જેને કહેવાય ને કે કર્ક્યુલમ, એ કર્ક્યુલમ તરીકે એને ભણાવવામાં આવે છે. યસ, આધ્યાત્મિક જ્ઞાન, સ્પિરિચ્યુઅલ નોલેજમાં એઝ અ સબ્જેક્ટ એને અનેક વિદેશની યુનિવર્સિટીઓ, જર્મનીમાં હજારો, મીન્સ વાય, બીકોઝ ઇટ હેઝ ઓલ નોલેજ. બધા વેદોના અંદર વાક્યો આવે, વેદાંત સૂત્રો આવે, અંદર ઉપનિષદો આવે, અંદર પુરાણો આવે, બધા રેફરન્સ આવે. સો ધેટ્સ વાય ઇટ ઇઝ ઇમ્પોર્ટન્ટ. આપણે ભારતમાં તો બિન સાંપ્રદાયિકતાનું ચલણ છે, રાઈટ. પણ બિન સાંપ્રદાયિકતા લાવતા આપણે એક બહુ મોટું કામ કર્યું. આપણે નાસ્તિકતાને લાવી દીધી, ધર્મને જ બાજુમાં મૂકી દીધો. બિન સાંપ્રદાયિકતા ઇટ્સ ઓલ રાઈટ. વી રિસ્પેક્ટ ઓલ રિલિજન્સ. આપણે અહીંયા આગળ મેં તમને કીધું હતું 5.5-6 લાખ લોકોએ આમાં ભાગ લીધો, લગભગ બધા જ ધર્મોના લોકો. હું તમને કહું, મારી નજર સામે મેં જોયું છે, ગયા જૂનથી જયારે આવ્યા છે, કોઈ ધર્મ એવો આપણો જાણીતો ધર્મ હોય ને એમાં ના આવ્યા હોય. ઇવન અજાણતા ધર્મના પણ લોકો આવેલા છે, પણ બધાય આવે છે. એટલે આપણે બધા ધર્મોને સન્માન આપીએ છીએ. That's all right. સો પણ એમ કરતા આપણે ધર્મને જ કાઢી નાખ્યો. હવે જે નેક્સ્ટ જનરેશન છે એ ધર્મને માઇથોલોજી સમજે છે, જે અંગ્રેજો આપણને સમજાવવા માંગતા હતા. ઇટ્સ અ માઇથોલોજી, મિથ એટલે ખાલી એ બ્રહ્મણાની વાતો છે. ના, એવું નથી. પ્રભુપાદે અહીંયા બ્રહ્મ સંહિતાને કોટ કરી છે. બહુ જ સરસ શ્લોક છે. કાલે માતાજી પૂછતા હતા ને, એમાંના બીજા 2 શ્લોક પ્રભુપાદે અહીંયા કોટ કરે છે. અદ્વૈતમ અચ્યુતમ અનાદિમ અનંત રૂપમ આદ્યમ પુરાણ પુરુષમ નવ યૌવનમ ચ વેદેષુ દુર્લભમ અદુર્લભમ આત્મભક્તૌ ગોવિંદમાદિ પુરુષમ તમહમ ભજામિ. હું ભગવાનના સર્વોચ્ચ વ્યક્તિત્વ ગોવિંદની પૂજા કરું છું, જે મૂળ વ્યક્તિ છે. અદ્વૈતમ, અચ્યુતમ, સંપૂર્ણ, અચૂક, શરૂઆત વગર, અમર્યાદિત સ્વરૂપમાં વિસ્તૃત હોવા છતાં તે હજી પણ એ જ મૂળ, સૌથી જૂના અને હંમેશા તાજા યુવાન છે. નવ યૌવનમ ચ વેદેષુ દુર્લભમ અદુર્લભમ આત્મભક્તો.
અને આગળ બીજો એક શ્લોક છે એનો, રામાદિમૂર્તિ શુકલા નિયમેન તિષ્ઠન નાનાવતારમ અકરોદ ભુવનેષુ કિંતુ કૃષ્ણ સ્વયં સંભવત પરમ પુમાન્યો ગોવિંદમાદિ પુરુષમ તમ અહમ ભજામી. હું ભગવાન ગોવિંદના સર્વોચ્ચ વ્યક્તિની પૂજા કરું છું, જે હંમેશા રામ, નરસિંહ અને ઘણા અવતારોમાં સ્થિત હોય છે, પરંતુ કૃષ્ણ તરીકે ઓળખાતા ભગવાન મૂળ વ્યક્તિ જે છે, બરાબર. જેવી રીતે ભગવાને અહીંયા કીધું સંભવામી આત્મમાયયા. આગળ ભગવાન કહે છે હું ક્યારે આવું છું, વેન આઈ કમ. આ બધું જાણવું કેમ જરૂરી છે? શું કામ ભગવાને આ બધું જ્ઞાન મૂક્યું? બીકોઝ એનો ફાયદો છે, એ આગળ આવશે. બહુ સરસ ફાયદો છે. એટલે આ જાણી લેવાનું. પહેલા અત્યારે ખાલી એને એક ઇન્ફોર્મેશન તરીકે જાણો, રાઈટ? પછી ધીમે ધીમે એને ઉતારવાનું અંદર આપણે. હા, તો ધેન ઇટ વિલ હેલ્પ. આપણા આધ્યાત્મિક જે યાત્રા છે એમાં બહુ જ હેલ્પ કરશે આ, બરાબર. યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત અભ્યુત્થાનમ અધર્મસ્ય તદાત્માનમ સૃજામ્યહમ. ક્યારે આવું છું ભગવાન કહે છે. આ તો શ્લોક મહાભારત આવતું હતું ત્યારનો બધાને યાદ હશે, રાઈટ? એ ભરતવંશી, જ્યારે ધર્મની પતન થાય છે, અધર્મનું વર્ચસ્વ જામે છે, ત્યારે તદાત્માનમ સૃજામ્યહમ, ધર્મની સ્થાપના કરવા માટે હું સ્વયં અવતરું છું, રાઈટ? આ બે સીન છે, યાદ હશે તમને. હરે કૃષ્ણ, લેટ મી આસ્ક સમબડી. અલ્પિનભાઈ ફરી પૂછું તમને, ચાલો. હા અલ્પિનભાઈ, આ જે ફોટો છે ડાબી સાઈડ નો, એ કયો ફોટો છે? કંઈક જજ કરી શકો ખરા? હું બોલો પ્રભુજી? ના, તમે બોલી દીધું. ઓકે, 2 મિનિટ. હા, ઓકે. શૌર્ય વાઘેલાજી, યસ, તમારે બોલવું છે. અલ્પિનજી અનમ્યુટ કર્યું છે, એનીવે બોલો બોલો. સર નથી ખ્યાલ પડતો ખ્યાલ? ઓકે. શું છે, હું ટ્રેનમાં છું ને બધું મોબાઈલ ઉપર ચાલી રહ્યું છે. હા, ઓકે ઓકે ઓકે, લોકલમાં છું અત્યારના, અને નેટવર્કમાં પણ થોડું ઇશ્યુઝ આવી રહ્યા છે. ઓકે ઓકે, પ્લીઝ. આઈ એમ રિયલી સોરી ફોર ધીસ. નો પ્રોબ્લેમ પ્રભુ, ફાઇન. સો સૂર્ય વાઘેલાજીએ બી કર્યું હતું અનમ્યુટ, બટ આઈ ડોન્ટ નો. 1 2 3 4, યસ. હેતલ માતાજીએ કર્યું હતું હેન્ડ રેસ, સી કેન સે. ઓર આરતી મેવાડા જી, ઓહો, ચાલો બોલવા માંડો. હવે મેદાન ખુલ્લું, બોલવા માંડો. નરસિંહ અવતાર છે એક તો. હા, અને ડાબી બાજુમાં જે ઘટના ડાબી બાજુમાં કઈ ખ્યાલ નથી આવતો. બોલો, ચાલો. કોણ બોલશે? ડાબી બાજુમાં કઈ ઘટના છે? હું બોલી જાઉં હવે, કોઈ ના હોય તો. પ્રભુજી, ચાલો બોલી જાઓ બધા. જેને દેવકીજીને મારવા જાય છે. બોલો બોલો, બોલી જવાનું હતું. ના ના, બોલવા દો. બોલે છે તો મેં કીધું ચાન્સ આપો કોઈને. થેન્ક યુ માતાજી, તમારી સમજ બદલ. સો કંસ જે છે એ દેવકીજીને મારી રહ્યા છે. એટલે જુઓ તમે, અધર્મ કેવી રીતે સ્થપાય છે. ભાઈ છે પોતાની બેનને મારી રહ્યો છે. કેવી બેન? એને બહુ વાલી બેન છે. એકચ્યુઅલી દેવકીજી કંસને એટલા વાલા હતા કે એને એવું કીધું, તારા લગ્ન થાય છે ને તો હું ચલાવીશ, તને રથમાં બેસાડીને પેલું જયારે લઈ જાય ને દાન, કન્યાદાન, તો કે હું તને લઈ જઈશ, રાઈટ? તો કંસ તો રાજા હતો, બરાબર, છતાં એ ડ્રાઈવર બન્યો છે, ચાલક બન્યો છે. આપણને બીજું યાદ આવે, કૃષ્ણજી અર્જુનના ચાલક બન્યા હતા, રાઈટ? ક્યારે ચાલક બન્યા? ભક્તો હસી સખા ચેતી, હમણાં જ જોયું. તમારો ભક્ત છે ને મિત્ર છે. એવી રીતે દેવકીજી કંસને એટલા પ્રિય હતા અને એના રથ ચલાવતા હતા. અને જ્યારે આકાશવાણી થાય છે કે દેવકીનું 8મું બાળક જે છે એ તારી મૃત્યુનું કારણ બનશે, તો કંસ છે એક ઘડી પણ વિચાર નથી કરતો. રાક્ષસ હોય છે ને, એટલે તરત જ તલવાર ઉઠાવી અને દેવકીની ઉપર હુમલો કરે છે, રાઈટ? ધીસ ઇઝ વોટ ઇટ ઇઝ. કે આવું જ્યારે ધર્મનો નાશ થવાનો આવે ત્યારે ભગવાન જે પ્રગટ થાય. અહીંયા આગળ જે હિરણ્યકશિપુ છે, પ્રહલાદ મહારાજને મારવા જાય છે, ત્યારે કે આ પિલ્લરમાં તારો ભગવાન છે અને હોય તો દેખાય મને, એમ કરીને પિલ્લરને તોડે છે. નરસિંહજી બહાર આવે છે. તો ધર્મની સ્થાપના માટે આવે છે. બીજું કારણ, બહુ સરસ કારણ છે, અદ્ભુત કારણ છે, જેને કહેવાય ને કે આપણું હૃદય ગદગદ થઈ જાય એવું. પરિત્રાણાય સાધુનામ વિનાશાય ચ દુષ્કૃતામ ધર્મ સંસ્થાપનાર્થાય સંભવામી યુગે. આ જે છે ને એ બહુ જ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે. ભગવાનને એકચ્યુઅલી કોઈને મારવા હોય ને તો ભગવાન જે છે એ આંખના મટકાથી મારી દે, રાઈટ? મોટામાં મોટો માણસ, ગમે તેવો પાવરફુલ બોક્સર હોય, અને એક એટેક આવે સામાન્ય,
સામાન્ય એટેક થી એ માણસ મરી જાય છે, રાઈટ? તંદુરસ્ત એકદમ ખાધેલો પીધેલો જમાનાનો, જબરજસ્ત, 1 સેકન્ડમાં મરી જાય છે. ભગવાનને મારવો હોય તો આવવાનું જરૂર નથી, પણ ભગવાન કોના માટે આવે છે? પરિત્રાણાય સાધુના, ભક્તોનો ઉદ્ધાર કરવા માટે. પરિત્રાણાય, વિનાશાય છે દુષ્કૃતામ ઇઝ અ સ્મોલ થિંગ. ભગવાન આરામથી કરી શકે. એક સુનામી આવે, કેટલાય મરી જાય. સુનામી છોડો, હમણાં કોરોના આવ્યો, કેટલાય ભલભલા, જેને એમ કહેવાય કે જેની તૈનાતમાં ડોક્ટરોની મોટી સેના રહેતી, એ લોકો પણ ઉપડી ગયા, રાઈટ? સો એમને જરૂર નથી. પણ સંભવામી યુગે યુગે, દરેક યુગમાં આવે છે, દરેક યુગમાં આવે છે. એવરી મિલેનિયમ હી કમ્સ, રાઈટ? હમણાં જ આવીને ગયા થોડાક ટાઈમ પહેલા શ્રી કૃષ્ણજી પોતે, હાલો બોલી જાઓ. હવે જેને બોલવું હોય મેદાન ખુલ્લું છે. ક્યારે આવી ગયા? થોડાક જ સમય પહેલા આવી ગયા ભગવાન. સંભવામી યુગે યુગે, કલયુગમાં પણ આવ્યા. જેમના દ્વારા આપણને મસ્ત કૃષ્ણ પ્રેમ મળે છે. આજે બોલી જાઓ, ચાલો. શોભા માતા, શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ, ચૈતન્ય મહાપ્રભુ. હરી બોલ. મહાપ્રભુ. બહુ સરસ, બહુ સરસ. થેન્ક યુ વેરી મચ. સો ઘણા બધા લોકો આવી રીતે અનમ્યુટ કરીને બોલે એટલે આનંદ થાય કે સામે રેસિપ્રોકેશન હોય ને. સો અને પ્રચ્છન્ન અવતાર હતો, એટલે ઘણા બધા લોકોને ખબર નથી. બટ હી કેમ હિમસેલ્ફ. બધા શાસ્ત્રો, આખા 100 કારણો 100 જગ્યાએ શાસ્ત્રોમાં લખેલું છે. મેં તમને સર્ક્યુલેટ નથી કર્યું, કારણ કે એનું ગુજરાતીનું પ્રૂફ રીડિંગ કરવા માટે મારી પાસે અત્યારે વોલેન્ટિયર નથી. સો બનાવી દીધું છે, ટ્રાન્સલેશન થયું છે, પણ હજી મારી પાસે જ પડ્યું છે. પણ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે કે સંભવામી યુગે યુગે, યુગે યુગે હું આવું છું, એવું ભગવાન પોતે કહે છે, રાઈટ? આવે એટલે કેવા, તમે જુઓ, બધાને માયામાં પૂરીને પોતે નીકળી શકે. અને આ બધું જાણવાનો શું મતલબ હતો? બહુ જ ઇમ્પોર્ટન્ટ. હવે અત્યાર સુધી જે જાણ્યું એનું મહત્વ શું? ભગવાન ક્યારે આવે છે? શું કામ આવે છે? કોના માટે આવે છે? રાઈટ? આ બધું જયારે ખબર પડી તો એ શેના માટે? જન્મ કર્મ ચમે દિવ્યમ. દિવ્ય, દિવ્ય વસ્તુ એટલે શું? દિવ્યતાની વ્યાખ્યા શું? દિવ્યતા એટલે જે ભૌતિક ના હોય એવું. ભૌતિક વસ્તુઓ બધી જ પંચ મહાભૂતમાંથી બનેલી હોય, પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ ને આકાશ. પણ દિવ્ય વસ્તુ જે હોય છે આમાંથી બનેલી હોતી નથી. ભગવાનના જન્મ અને કર્મ બંને દિવ્ય છે. મે દિવ્ય, મે એવમ યો વેત્તિ તત્વતઃ. વેત્તિ એટલે જાણે છે, એટલે એકદમ જેને કહેવાય કે આપણા હૃદયમાં સોંસરું ઉતરી જાય. તત્વતઃ, પરફેક્ટલી જાણે કે ભગવાન જે છે એમનો જન્મ દિવ્ય છે અને એમનો કર્મ એટલે કે એમની લીલાઓ દિવ્ય છે. આપણે જાણીએ તો ત્યક્ત્વા દેહમ પુનર્જન્મ નૈતિ મામેતિ સો અર્જુન. ત્યક્ત્વા દેહમ, જેવું આપણે આ દેહ છોડીશું, પુનર્જન્મ નૈતિ, ફરીથી જન્મ નહીં થાય. અને મામેતિ સો અર્જુન, મારા સનાતન ધામને પામે છે. એટલે પુનર્જન્મ નહીં થાય તો ક્યાં જઈશું? લોકો તો એવું ક્યારે ભાઈ જન્મ ના થાય તો પછી આપણને આનંદ કરવા કેવી રીતે મળે? મને તો આ ગમે છે, પેલું ગમે છે, ફલાણું ગમે છે, ટીકણું ગમે છે. હા, બધું જ મળે. ક્યાં? ભગવાનના ધામમાં. મામેતિ સો અર્જુન, મારા સનાતન ધામ, એમના ધામમાં જે આનંદ છે અહીં તો આપણે કલ્પના પણ ન કરી શકીએ, રાઈટ? એટલો બધો આનંદ છે આપણને. અહીંયા તો શું મળે છે? અહીંયા મળે છે તો થોડુંક જ, જેને કહેવાય કે એનો ભાસ છે. એવરીથિંગ ઇઝ રિફ્લેક્શન, રાઈટ? તો આ સમજવાની જરૂર છે. શું કામ ભગવાનના શબ્દો ભગવદ્ ગીતાના સમજવાના? શું કામ આપણે એને વારંવાર જાણવાનો પ્રયત્ન કરવાનો? જેવું આપણે જાણવાનો પ્રયત્ન કરશું, શું થશે? ત્યક્ત્વા દેહમ પુનર્જન્મ. જેવું આપણે આપણું મૃત્યુ થશે, વી વિલ નોટ કમ બેક. ભગવાનનો જન્મ દિવ્ય છે, એમની લીલાઓ દિવ્ય છે. જન્મ કર્મ ચમે દિવ્યમ, રાઈટ? સો આ ભગવાનનું સરસ મનોહર સ્વરૂપ છે, આપણે એને જાણવું જોઈએ. વિતરાગ ભય ક્રોધ મન્મયા મામુપાશ્રિતા બહવો જ્ઞાન તપસા પૂતા મદભાવ માગતા. વિતરાગ ભય અને ક્રોધ એટલે આસક્તિ, ભય અને ક્રોધથી મુક્ત થઈ, સંપૂર્ણ રીતે મારામાં લીન થઈ, મારું શરણ લઈ. મામ ઉપાશ્રિતા, મામ એટલે મારું, ઉપાશ્રિતા એટલે આપણે એમને ઉપાસના કરીએ, એમનું શરણ લઈએ તો શું થાય કે ભૂતકાળમાં મારા વિશેના આવા જ્ઞાનથી ઘણા બધા લોકો બહવો જ્ઞાન તપસા, એટલે એવું નથી ઓછા વધતા. બહુ સરસ પ્રભુપાદ સમજાવે છે. આપણને આ વિશ્વની વસ્તી બહુ વધારે લાગે છે કે 700 કરોડ લોકો, અને ક્યાંય બીજા કોઈ ગ્રહ ઉપર તો કોઈ માણસ જ નથી ભાઈ, એટલે આપણે જે છીએ એવું બ્રહ્માંડમાં કોઈ નથી. ના, એવી વાત નથી. ભગવાનના ધામ જે છે એ આ ભૌતિક જગત જે છે એના કરતા આધ્યાત્મિક જગત કેવું છે? 3/4 આધ્યાત્મિક જગત છે અને 1/4 ભૌતિક જગત છે. દરેક શહેર હોય, શહેરમાં જેલ હોય તો જેલની કેપેસિટી ડિઝાઇન કરી હોય તો પર્ટિક્યુલર ગણતરી હોય કે સમજો 2%થી મેક્સિમમ 2% લોકો જેલમાં આવશે સામાન્ય ટાઈમમાં, તો એ પ્રમાણે ડિઝાઇન કરે જેલની.
બરાબર, અને ફ્યુચરમાં કેટલી વસ્તી વધશે શહેરની ને પછી કેટલી જેલ જોઈશે, ઓલ દે કીપ ઇન માઇન્ડ. થોડી એક્સપાન્શન માટે જગ્યા છે કે નહીં, એવરીથિંગ દે કીપ ઇન માઇન્ડ. એવી રીતે આપણું જે ભૌતિક જગત છે, ઇટ્સ અ જેલ. બહુ સરસ પ્રભુપાદ સમજાવે, ઇટ ઇઝ અ હોસ્પિટલ, નોટ એન હોટલ. આપણને એમ લાગે અહીંયા મજા કરવા આવ્યા છે, અહીંયા આગળ નર્સ ઇન્જેક્શન આપે આપણને, રાઈટ? સો નોટ ટુ મેક ઇટ નેગેટિવ એટ ઓલ, બટ જસ્ટ ટુ અન્ડરસ્ટેન્ડ ઇન અ પ્રોપર કન્ટેક્સ્ટ કે ઘણા બધા લોકો આમાંથી પવિત્ર થઈને ભગવાનના નામને જાણવાથી, ભગવાનના જન્મ અને લીલાને જાણવાથી ભગવાનને પામી શક્યા છે. બહુ જ્ઞાન તપસા, બહુ બધા લોકો, ડોન્ટ વરી. અને પૂતા મદભાવ ભાગતા, મને મારા દિવ્ય પ્રેમને પામ્યા છે. તો ભગવાન અને આપણી વચ્ચે શું તફાવત છે એ આ ટેબલમાં છે. ભગવાનનું સ્વરૂપ જે છે એ દિવ્ય છે, એટલે કાયમી છે, બરાબર. હંમેશા ભગવાનનું શરીર એઝ ઇટ ઇઝ, ભગવાન આજીવન નવ યૌવન 16 વર્ષ 17 વર્ષના તરુણ જેવા, એકદમ જેને કહેવાય ને પ્રફુલ્લિત, એવા જ હતા. આપણું સ્વરૂપ કેવું છે? ટેમ્પરરી. 5 વર્ષ પહેલાનો મારો ફોટો જુઓ તો અલગ હોય, 5 વર્ષ પછીનો જુઓ તો અલગ હશે. તો આપણું શરીર કેવું છે? કામ ચલાવ છે. આપણો ફેસ જે છે એ ચેન્જિંગ છે. ભગવાનનું સ્વરૂપ કાયમી એ જ. બહુ સરસ આપણે એમનું સ્વરૂપ હંમેશા જોવા મળે, રાઈટ? કંદર્પ કોટી કમનીય વિશેષ શોભમ. કોટી એટલે કરોડો, કંદર્પ એટલે કામદેવ. કરોડો કામદેવને મોહિત કરે. કામદેવ બીજા બધાને મોહિત કરે, પણ કરોડો કામદેવને મોહિત કરે એવું એમનું સ્વરૂપ છે. પછી એમનું શરીર આધ્યાત્મિક છે, ડિવાઇન છે, ટ્રાન્સેન્ડેન્ટલ છે, રાઈટ? આપણું શરીર ભૌતિક છે, પંચ મહાભૂતમાં ભળી જવાનું છે. પછી એમના શરીર અને આત્મા વચ્ચે કોઈ તફાવત નથી. ભગવાનના એકચ્યુઅલી તો એવું કહે છે, ભગવાનના નામ, રૂપ, ગુણ, લીલા, એમાં કશાયમાં તફાવત નથી. ભગવાનનું નામ એ ભગવાન પોતે જ છે. જેવું આપણે જપ કરીએ, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, એ શબ્દ પોતે ભગવાન છે. રૂપ ગોસ્વામી જે છે, જેના વિશે મેં તમને વાત કરી હતી પરમ દિવસે, રૂપ ગોસ્વામી મહારાજ જયારે ચૈતન્ય મહાપ્રભુને મળે છે, ચૈતન્ય મહાપ્રભુ પૂછે છે કે તમને જપ કરતા કેવું લાગે છે? તો રૂપ ગોસ્વામી મહારાજ કહે છે, મારે લાખો જીભ અને કરોડો કાન જોઈએ છે કે જેથી કરીને હું ખરેખર એનો આસ્વાદ પૂરી માત્રામાં લેવાનો પ્રયત્ન કરી શકું, રાઈટ? એટલો બધો આસ્વાદન આવે, એટલો બધો આનંદ આવે, એટલો બધો એને જે કહેવાય ને કે હરિનામનો મહિમા છે. તો તેમના શરીરના આત્મામાં કોઈ તફાવત નથી. જ્યારે આપણે તો કેવું છે, આપણો આત્મા શરીરમાંથી નીકળે, બીજી ઘડીએ ડિકમ્પોઝિશન ચાલુ થઈ જાય, રાઈટ? હાથ કડક થઈ ગયા, અથવા તો ઇવન થોડાક ટાઈમમાં પરિવારવાળા કહે કે ભાઈ શરીર કાઢવાનું છે, રાઈટ? કારણ કે આપણો આત્મા શરીરથી અલગ છે. એમના શરીરને આત્મામાં કોઈ તફાવત નથી. પછી કૃષ્ણ જે છે માયાના અધિષ્ઠાતા છે, નિયંત્રક છે. હમણાં જ કીધું આગળ, બરાબર? સંભવામી આત્મા માયા કીધું કે નહીં? પ્રકૃતિમ સ્વામ અધિષ્ઠાય કીધું કે નહીં? ત્યારે આપણે જે છીએ માયા દ્વારા નિયંત્રિત છીએ, રાઈટ? આપણને ઠંડી, ગરમી, વરસાદ આપણા પોતાની જ અંદર સત્વગુણ, રજોગુણ, તમોગુણ એ બધું આવ્યા કરે. ધીસ ઇઝ ધ ડિફરન્સ. એ યથામામ પ્રપદ્યન્તે તાંસ તથૈવ ભજામ્યહમ. જો બહુ જ મોટો પોઈન્ટ છે આ. જેઓ જેવી રીતે મને શરણાગત થાય, એ યથામામ પ્રપદ્યન્તે. પ્રપદ્યન્તે વર્ડ આપણે યાદ કરવાનો છે. કાર્પણ્ય દોષો ઉપહત સ્વભાવ પૃચ્છામિ ત્વામ ધર્મ સમ્મૂઢ ચેતા યત શ્રેયસ્યાન નિશ્ચિતમ બ્રૂહિ તન્મે શિષ્યસ્તે અહમ સાધી મામ ત્વામ પ્રપન્નમ. ત્યાં પણ પ્રપન્ન હતું, અહીંયા પણ પ્રપદ્યંતે કીધું છે. શરણાગતિ, પ્રપદ્યંતેનો મતલબ થાય છે શરણાગતિ. યે યથા મામ, જેટલી માત્રામાં આપણે જેટલા ભાવથી સમજો. આજે એમ થયું કે ભગવાન કાંઈ નથી મારા ઘરે, આ નાની વાડકીમાં આટલું દૂધ મૂકું છું, એટલા ભાવથી. અને બીજો કોઈ માણસ હોય જેની પાસે કરોડો રૂપિયા હોય, પણ એ સમજો કરોડોમાંથી એ અંદરથી લાઈને લે ભગવાન આ તારા, તને 10,000 આપ્યા ને તને, બસ મને પણ શાંતિ થઈ, અને 10 જણાએ જોયું કે તને આપ્યા. પ્રેમથી પેલો જે ધરાવા વાળો છે એનાથી પણ આગળ છે, રાઈટ? યે યથા મામ પ્રપદ્યન્તે, જે જેવી રીતે મને શરણાગત થાય છે, તાંસ તથૈવ ભજામ્યહમ, હું તેમને એ પ્રમાણે ફળ આપું છું. મમ વર્તમાનું વર્તન્તે મનુષ્ય પાર્થ સર્વસ્વ, કે મનુષ્ય હંમેશા મારું અનુકરણ કરતા હોય છે. આપણને એવું લાગે કે અમુક લોકો આવું કેમ કરે છે, તેમ કેમ કરે છે. બધી વૃત્તિઓ અલ્ટિમેટલી ભગવાનમાંથી આવી છે. પ્રભુપાદ બહુ સરસ સમજાવે છે. આજે સમયની આપણે એ હોય એટલે તમને ના વર્ણન કરી શકું, પણ ઇટ ઇઝ લાઈક ધીસ. જુઓ, ગાય છે ભગવાનના ચરણ કમળમાં જાય છે, ભગવાન એને ભેટી પડ્યા છે, રાઈટ? અહીંયા આગળ એક ઘટના હતી કે પેલા ફળ જે છે, ફળવાળી છે, બધા ફળ કૃષ્ણને આપી દે છે. કૃષ્ણ એનો આખો ટોપલો ઝવેરાતથી ભરી જાય છે, રાઈટ? ગોપાલ છે કૃષ્ણના ચરણ એ કરે છે, કૃષ્ણજી પોતે એના ચરણ એ કરે છે, રાઈટ? જે જેવી રીતે
અહીંયા આગળ શિશુપાલનો વધ કર્યો છે, એનો આત્મા સીધો જે છે એ ભગવાનના ચરણમાં સમાઈ જાય છે. એટલે ભક્તિ યોગ જે છે એ જે છે શ્રેષ્ઠ વસ્તુ છે. એકચ્યુઅલી ભક્તિ યોગ શું છે? શા માટે ભગવાન ભજામ્યહમ કહે છે? ભગવાને એવું કીધું જ્ઞાનયામ્યહમ, યોગામ્યહમ? ના, ભગવાને કીધું ભજામ્યહમ. ભક્તિની વાત કરે છે, ભજવાની વાત કરે છે. તો ભક્તિના 9 તબક્કા છે. આદૌ શ્રદ્ધા, તત સાધુ સંગ, સાધુ સંગો ત ભજન ક્રિયા, તતો અનર્થ નિવૃત્તિ સ્યાત, તતો નિષ્ઠા રુચિસ્તત, અથા શક્તિસ્તતો ભાવસ્તત પ્રેમાભ્યુદંચિત, સાધકા નામ અયમ પ્રેમનો પ્રાદુર્ભાવે ભવેત ક્રમ. લેવલ 2ના જે અર્લિયર જે અભ્યાસક્રમ છે, અત્યારે ઓનગોઈંગ છે, એમાં અમે આ ભક્તિનું જે સાયન્સ છે, ધ સાયન્સ ઓફ ડિવોશનલ સર્વિસ, ભક્તિમય સેવાનું, એનું આ મેઇન બુક ભક્તિ રસામૃત સિંધુ. આજે જયશ્રી માતાજી વાત કરતા હતા ને કે હી ગોટ ઇટ, સી ઓર્ડર્ડ ઇટ. તો એ બુકનું અમે કરાવીએ છીએ. એમાં 9 તબક્કા આવે છે. આતો શ્રદ્ધા, શ્રદ્ધાથી શરૂઆત થાય. તમારા બધામાં થોડીક શ્રદ્ધા હતી, જેથી કરીને તમે રજીસ્ટર કરાવ્યું, રાઈટ? રજીસ્ટર કરાવ્યા પછી તમે આવ્યા એટલે એ શ્રદ્ધા તમારામાં એટલી વધારે છે. નેક્સ્ટ ઇઝ કે સાધુ સંગ અને ભજન ક્રિયા. આપણે એકબીજા સાથે મળીએ, સંગત મળે, મને તમારી સંગત મળે, તમને મારી સંગત મળે, આપણે બધાએ એકબીજા સાથે ભક્તિના વિજ્ઞાન વિશે વાતો કરીએ, અને ભજન ક્રિયા, ભગવાનના શબ્દોની ચર્ચા કરીએ છીએ, રાઈટ? હરે કૃષ્ણ મહામંત્રનો જપ કરીએ, અને એ બધું જે છે ભજન ક્રિયામાં આવે. એનાથી શું થાય? ધીરે ધીરે અનર્થ નિવૃત્તિ. આપણામાં ઘણી બધી અનર્થ હોય આપણામાં, નાના નાના નાના, મને ના દેખાય. હું અરીસામાં જોઉં તો મને તો હું બહુ સારો લાગુ, રાઈટ? પણ મારામાં ઘણા બધા અનર્થ હોય. એ ધીરે ધીરે ચાલુ થાય. એવું આનું બધું ડિટેલ છે એ આપણે આગળ લેવલ 2માં સમજાવીએ છીએ. નિષ્ઠા વધે. નિષ્ઠા એટલે સ્થિરતા આવે. નહીં 8 વાગે એટલે મારે 7:30 વાગે એટલે મારે શ્લોક પઠનમાં જવું છે, 8 વાગે તો ક્લાસ ચાલુ થઈ જાય છે, રાઈટ? મારે ક્વિઝ એટેન્ડ કરવાની છે. ઘણા બધા 1 by 1 એટલા બધા તમને નિષ્ઠા આવતી જાય ને કે આ કરવાનું છે, પેલું કરવાનું છે, મારે લેવલ 2માં ભાગ લેવાનો છે, રાઈટ? મારે એક માળા કરવી છે, વોટ એવર, મારે ભગવદ્ ગીતા સમજવી છે વધારે ડિટેલમાં. અને એમ કરતા કરતા રુચિ આવે, ટેસ્ટ આવે, રાઈટ? યુ લાઈક, ટેસ્ટ આવે. અને ટેસ્ટ આવે તો આસક્તિ થાય કે હા, આ તો મારું કામ છે ભાઈ, આસક્તિ છે મને આમાં. અને એમાંથી ભાવ પ્રગટ થાય, અને ભાવની જ્યારે ઉચ્ચતા આવે ત્યારે શુદ્ધ પ્રેમ પ્રગટે છે. એને નવતા ભક્તિ કહેવાય છે. પણ આ ભક્તિની જે પ્રક્રિયા છે એના પણ 9 સ્ટેપ છે. શ્રવણમ, કીર્તનમ, વિષ્ણુ સ્મરણમ, પાદ સેવનમ, અર્ચનમ, વંદનમ, દાસ્યમ, સાખ્યમ, આત્મનિવેદનમ. શરૂઆત શ્રવણમથી થાય. શ્રવણમ એટલે સાંભળવું. એવું કહે છે કે ભગવાન જે છે એ કાનથી આપણા હૃદયમાં પ્રવેશે છે. તમે જો 18 દિવસ જો તમારી જે ઉત્સાહ, નિશ્ચય અને ધૈર્ય બનાવી રાખો અને તમે સાંભળો રેગ્યુલરલી, ધેન ધીસ પ્રોસેસ ઇઝ સ્ટાર્ટિંગ, શ્રવણમ. અને એનાથી નેક્સ્ટ સ્ટેપમાં જવાનું આપણને ખબર પડે. સૌથી પ્રભાવી શ્રવણ છે. પણ પ્રભુપાદ લખે છે કોઈ પણ એક પ્રક્રિયામાં પણ આપણે એને કહીએ કે એમાં આગળ વધી શકીએ છીએ. લાઈક શ્રવણમ છે, અહીંયા 9 અલગ અલગ છે. લલિત કુમાર વેદ પ્રભુ, હરે કૃષ્ણ. હા, ઇંગ્લિશના શબ્દો નહીં વાપરું હો ભાઈ, માફ કરજો. થોડા થોડા વચ્ચે આવી જાય છે, પણ હું એનું તરત ગુજરાતી પણ કરવાનું ધ્યાન રાખું છું. લલિત કુમાર વેદ, હરે કૃષ્ણ પ્રભુજી. હા, ચાલો હવે આ નામ ભૂલી જાઓ, આ કયા કયા છે. શ્રવણમ જે છે એ પ્રક્રિયામાં કોણે માસ્ટરી મેળવી, કોણે જેને કહેવાય ને એકદમ હોશિયાર થઈ ગયા, કોણ છે? આર્યા સુખદેવજી ને પરીક્ષિત મહારાજ. સાંભળવામાં આવે તો પરીક્ષિત. પછી કીર્તનમાં કોણ છે? મીરાબાઈ. મીરાબાઈ, સરસ કીર્તન કર્યું, બરાબર. પછી સ્મરણમ, સ્મરણમ કોણ? એટલે હરિદાસ ઠાકુર. હરિદાસ ઠાકુર. નામાચાર્ય. લક્ષ્મીજી. લક્ષ્મીજી 192 મારા કરતા હરિદાસ ઠાકુર રોજની 3 લાખ જપ. ઓકે. લક્ષ્મીજી હંમેશા ભગવાનના ચરણ પકડી રાખે, રાઈટ? પછી અર્ચનમમાં કોણ છે? અર્ચનમમાં વી હેવ મુકુંદ માલા સ્તોત્ર છે ને, અક્રૂરજી, પૃથુ મહારાજ. પૃથુ મહારાજ. પૃથુ મહારાજ. વંદનમમાં કોણ છે? ધ્રુવજી. ધ્રુવ મહારાજ છે. દાસ્યમ, દાસ ભાવ કોનો છે? હનુમાનજી. હનુમાનજીને રામજી એક વાર કીધું કે તને વૈકુંઠમાં લઈ જઉં, ચલ નારાયણ સ્વરૂપના દર્શન આપું. હનુમાનજીએ પગ પકડી લીધા, પ્રભુ બધું કરજો પણ મારા ઉપર આટલો પ્રકોપ ના વરસાવતા. મારે તમારા બીજા કોઈ સ્વરૂપના દર્શન નથી કરવા, મને મારું રામ સ્વરૂપ, રાઈટ? હનુમાનજી દાસ્ય સ્વરૂપ. સાખ્ય, હમણાં જ ભગવાન અર્જુન ને કૃષ્ણ અને આત્મનિવેદનમ, બલિરાજા, રાઈટ? સો આ જે છે 12 અલગ અલગ પ્રક્રિયાઓ થઈ ભક્તિની.
એનાથી ભગવાનને પામી શકાય. થેન્ક યુ લલિત કુમાર પ્રભુ અને બીજા પણ જેમને ભાગ લીધો, ધન્યવાદ વેરી મચ. આનાથી શું થાય કે જોઈને આપણને પ્રેરણા મળે કે યસ, બધાને એકદમ ઇમ્પ્રિન્ટ થઈ ગયું છે. લલિત કુમાર વેદ પ્રભુ એવી કદાચ 6ઠ્ઠી વખત કરતા હશે અને હી મેક્સ વેરી ગુડ ડાયરી, નોટ્સ એટલી જબરજસ્ત નોટ બનાવે. એક 13મા અધ્યાયની મને નોટ આવી હતી, ઓલમોસ્ટ 35 પેજની નોટ બનાવી હતી એમને. હી મેક્સ વેરી ડિટેલ. અને આ એક છે ને બહુ જ સચોટ પદ્ધતિ છે. આપણે ભણતા હતા ત્યારે પણ આપણે નોટ બનાવીએ, બરાબર, તો એ જેટલું લખ્યું હોય ને અંદર ઇમ્પ્રિન્ટ થઈ જાય અને વાંચીએ પાછું તો પાછું એમને આ મેં જ લખેલું છે, મારા અક્ષર છે. હી ડઝ લાઈક ધેટ. સો એટલે અમને બધું યાદ છે. કાંક્ષત કર્મણામ સિદ્ધિમ યજંત ઇહ દેવતા ક્ષિપ્રમ હિ માનુષે લોકે સિદ્ધ પર્વતી કર્મજા. એટલે આપણને અહીંયા એવું કહે છે કે ભૌતિક જગતમાં બધાને જાત જાતની સિદ્ધિ જોઈએ, પૈસા જોઈએ, પુત્ર જોઈએ, પત્ની જોઈએ, શું ન જોઈએ, દરેક વસ્તુની જરૂર હોય. એટલે સકામ કર્મોના ફળ માટે ભગવાને પછી દેવી દેવતાઓ રાખ્યા છે, રાઈટ? કે લક્ષ્મી જોઈતી હોય તો લક્ષ્મીજીને ભજન કરે, પછી સારું સ્વાસ્થ્ય જોઈતું હોય સૂર્યદેવને ભજન કરે, જ્ઞાન જોઈતું હોય તો સરસ્વતી માતાજીને ભજન કરે. બધા જ દેવી દેવતાઓ છે, આપણા પૂજનીય છે, રાઈટ? અને બધાને આપણે ખૂબ સન્માન અને આદર આપવાનો છે, કારણ કે એ આપણા કરતા ખૂબ આગળ છે, ભગવાનના ભક્ત છે, માટે એમને એક્સ્ટ્રા જવાબદારી આપેલી છે, રાઈટ? આપણે બધાને ગણપતિ દાદા છે, એ સારી શરૂઆત માટે આપણે એમને હંમેશા વિઘ્ન હર્તા તરીકે આપણે એમને કરીએ છીએ. ધીઝ આર ઓલ ભગવાનના ભક્તો છે, એટલે આપણે એમને ખૂબ આદર છે. અને એ જેવી રીતે આપણે આખું ગવર્મેન્ટ હોય, ગવર્મેન્ટમાં અલગ અલગ મિનિસ્ટ્રી છે, રાઈટ? ડિફેન્સ મિનિસ્ટ્રી, ફાઇનાન્સ મિનિસ્ટ્રી, કોમર્સ મિનિસ્ટ્રી, એગ્રીકલ્ચર મિનિસ્ટ્રી, આ બધી મિનિસ્ટ્રીના મિનિસ્ટર છે, રાઈટ? તો એમને આખી મિનિસ્ટ્રીનું પૂરેપૂરો પાવર હોય એમને. હી કેન ડિસાઇડ. લાઈક આ નવો કોરોનાનો વેરિયન્ટ આવે છે, તો જે હેલ્થ મિનિસ્ટર હોય એ બીજા બધા એમના સેક્રેટરીઝને બધાની રાય લઈને દેન હી ગીવ્સ સર્ક્યુલર. ભારતના બધા રાજ્યોએ એને પાળવા પડે, રાઈટ? અને ઇફ હી ડિસાઇડ્સ હી કેન ટેક અ ડિસિઝન કે બહારના દેશની કોઈ ફ્લાઇટ વાળા અહીંયા આવી ના શકે, અથવા તો આવે તો એના આટલા ક્રાઇટેરિયા હોવા જોઈએ, લાઈક ધેટ. એટલે આ બધા દેવી દેવતાઓને ભગવાને ઓથોરાઇઝ કરેલા છે કે યસ, આમની પાસે જાઓ, આ મળશે. હા, પણ ભગવાન કહેશે આગળ કે તમને જો ડાયરેક્ટલી પ્રાઇમ મિનિસ્ટરનું કનેક્શન હોય તો ઇટ ઇઝ ઓકે, રાઈટ? કે એ તમારું બધું કામ થઈ જાય. એવી રીતે બીજો એક દાખલો આપશે કે ઝાડના મૂળમાં તમે પાણી રેડો તો એના પાંદડામાં, ફળમાં, એની ડાળખીમાં બધે પાણી પહોંચી જાય. એટલે એવું ન બને કે ફળમાં નહીં પહોંચે, ફળને અલગથી આપવાની જરૂર નથી. ઇટ ઇઝ લાઈક ધેટ, રાઈટ? પેટમાં ખાવાનું, હાથ એવું કે હું શું કામ પેટને ખાવાનું આપું, હું પોતે જ શક્તિશાળી છું, પણ પેટને ખાવાનું ના મળે તો હાથમાં શક્તિ ના આવે, રાઈટ? સો ધીઝ આર ઓલ એક્ઝામ્પલ્સ. તો સકામ કર્મો માટે દેવી દેવતાઓ. પછી 4 વર્ણની વ્યવસ્થા મેં કરી છે, ભગવાન એવું કહે છે. પણ કેવી છે તમે જુઓ, ગુણ કર્મ વિભાગ હશે. ભગવાને જન્મ કર્મ વિભાગ હશે નથી કીધી, આપણે આખી વ્યવસ્થાને તોડી નાખી. આપણે તો જન્મથી માની લીધું કે જન્મથી બ્રાહ્મણ, જન્મથી ક્ષત્રિય, જન્મથી વૈશ્ય, જન્મથી શૂદ્ર. ના, ચાતુર્વર્ણ્ય મયા સૃષ્ટા ગુણ કર્મ વિભાગ હશે. ગુણ દ્વારા એને વિભાજિત કરે. આ ચિત્ર તો હવે CBSE ની બુકમાં પણ આવે છે, સ્ટાન્ડર્ડ 6માં. આ 4 અલગ અલગ એ મેં રચના કરી છે, પણ ભગવાન કહે છે કે એનો હું કરતા છું. નમે કર્માણી નિંપંતી. ભગવાને આટલું બધું કર્યું, કુરુક્ષેત્રમાં યુદ્ધ કરાવ્યું, ભગવાને ઘણા યજ્ઞો કરાવ્યા, ભગવાને વર્ણ વ્યવસ્થા બનાવી, શું નથી કર્યું? પણ ભગવાન કહે છે નમે કર્માણી લિંપંતી, નમે કર્મ ફલસ્કુઆ. મારે કાંઈ ફળની આકાંક્ષા નથી. આપણે એમ કહીએ ભગવાનને તરાવો, ભગવાનને જોઈએ છે? ના, ઇટ ઇઝ નોટ રિક્વાયર્ડ. એમને નથી જોઈતું. એ તો આપણો ભાવ જોઈએ છે એમને. યસ, ભાવ જોઈએ છે એમને આપણો. પણ એમને કોઈ કર્મનું પણ બંધન પણ બાંધતા નથી. ઇતિ મામ યો અભિજાનાતિ. જે મનુષ્ય મારા વિશેના આ સત્યને જાણે છે કે ભગવાનને કશાની જરૂર નથી અને ભગવાનને આ કોઈ પણ કર્મ છે એ બાંધી શકતા નથી, તો કર્મ ભિન્ન બધ્યતે. તો આપણે પણ કોઈ બંધનમાં ના બંધાઈએ. આપ ગીતાનું જ્ઞાન લઈએ તો આપણે પણ ધીરે ધીરે કર્મ બંધનમાંથી મુક્ત થતા જઈએ. જેટલું જેટલું જ્ઞાન મારામાં અંદર શોષાતું જાય, અંદર ઉતરતું જાય, એમ શું થાય? મારું બંધન ઓછા થતા જાય, કપાતા જાય. કર્મણ્યો અપી બોધવ્યમ, બોધવ્યમ છે વિકર્મણ. આપણે ગઈકાલે જાણ્યું હતું, અકર્મણસ્થ બોધવ્યમ, ગહના કર્મણો ગતિ. કર્મ વિકર્મ ને અકર્મ આપણે ગઈકાલે કર્મયોગમાં જ લીધું, એટલે આપણે એને કવર કરશું નહીં. યસ્ય સર્વે સમારંભા કામ સંકલ્પ વર્જિતા જ્ઞાનાગ્નિ દગ્ધ કર્માણમ તમાહુ પંડિતમ બુધા ય પશ્યેદ. તો બુદ્ધિમાન છે એ કર્મમાં કર્મ અને કર્મ જુએ છે, અને કર્મમાં પરવાયેલો હોવા છતાં દિવ્ય અવસ્થામાં રહેલો હોય છે. જે નારદજી કરે છે, કીર્તન કરીએ છીએ, અને અકર્મ કહેવાય, રાઈટ?
પછી હવે ભગવાન જે છે એ જે કહેવાય કે નિષ્કામ કર્મ વિશે અગેન ફર્ધર ડિટેલ આપે છે કે કર્મના ફળોની સર્વ આસક્તિનો ત્યાગ કરીને સદા સંતુષ્ટ સ્વતંત્ર રહીને સર્વ પ્રકારના કાર્યોમાં પરોવાયેલો હોવા છતાં, બહુ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે, સર્વ પ્રકારના કાર્યોમાં, કાર્યો છોડવાના નથી, બરાબર, કર્મણ્ય અભિપ્રવૃત્તો, કાર્યો પકડી રાખવાના છે અને સકામ નહીં કરવાના, રાઈટ. યદિચ્છા લાભ સંતુષ્ટો, શું કહે છે કે અનાયાસે થતા લાભથી સંતુષ્ટ રહે છે, બરાબર, અને દ્વૈત ભાવથી ઈર્ષા કરતો નથી અને સમ રહે છે. સમ એટલે સફળતા નિષ્ફળતા બંનેમાં એકદમ જેને કહેવાય બેલેન્સ. એને કર્મો બંધન બાંધતા નથી અને મનુષ્ય ભૌતિક પ્રકૃતિના ગુણો પ્રત્યે અનાસક્ત છે અને દિવ્ય અનાસક્ત હોય અને દિવ્ય જ્ઞાનમાં લિપ્ત હોય તો એ સમગ્રમ પ્રવિલીયતે, રાઈટ, એ દિવ્યતામાં હંમેશા લીન હોય છે. હવે ભગવાન જે છે એને ફર્ધર આગળ જે છે યોગ અથવા જે અગ્નિ છે, યજ્ઞ છે, એના ઉપર પણ ફર્ધર જ્ઞાન આપશે કે આ જે આધ્યાત્મિક યોગદાનનું જ્ઞાન છે એના કારણે ભગવત ધામની પ્રાપ્તિ થાય. ભગવાન કહે છે બ્રહ્મ કર્મ સમાધિના, બ્રહ્મ કર્મ સમાધિના. શું કામ ભગવાનની ભક્તિ કરવાની? વાય? બીકોઝ અલ્ટિમેટલી આપણને એમના ધામની પ્રાપ્તિ થાય છે. અને કેટલાક યોગીજનો અનેક પ્રકારના યજ્ઞો દ્વારા પૂજે છે, તો દેટ્સ ઓલ રાઈટ, જાત જાતના યજ્ઞ હોય છે, પણ આપણે ગઈકાલે જ જાણ્યું, ભગવાને કીધું છે યજ્ઞાનામ જપ યજ્ઞોસ્મી. અમુક લોકો છે ઇન્દ્રિય નિગ્રહ કરતા હોય છે. આ બધા પ્રકારના યજ્ઞો જે છે એ જે છે ભગવાન કહે છે અલ્ટિમેટલી પાપ કર્મોમાંથી મુક્ત કરીને મારા સુધી લાવવા માટેનો એક માર્ગ હોય છે, રાઈટ. ભગવાન કહે છે કે યજ્ઞ વિના મનુષ્ય આ લોકમાં કે મૃત્યુ પછી પરલોકમાં ક્યાંય સુખપૂર્વક રહેતો નથી, રહી શકતો નથી. ઇટ ઇઝ નોટ પોસિબલ એટ ઓલ, નોટ પોસિબલ, રાઈટ. એટલે યજ્ઞ જરૂર કરવાનો. કયો યજ્ઞ કરવાનો? યજ્ઞાનામ જપ યજ્ઞોસ્મી, રાઈટ. એવમ બહુવિધા યજ્ઞા વિતતા બ્રહ્મણો મુખે કર્મ જાન વિદ્ધિ તાન સર્વા નેવમ જ્ઞાત્વા વિમોક્ષસે. આ પ્રકારનું જ્ઞાન જ્યારે આપણે મેળવીશું ત્યારે આપણે મુક્ત થઈ જઈશું. અને ભગવાન કહે છે આગળ હવે જે પ્રોસેસ બતાવે છે, બહુ જ ઇમ્પોર્ટન્ટ પ્રોસેસ છે. આ પ્રોસેસ સમજવી એ આપણા બધા જ માટે બહુ જરૂરી છે કે જ્યારે જ્ઞાન મેળવવું હોય તો કેવી રીતે જવાનું, કોની પાસે જવાનું, કેવી રીતે વાત કરવાની. તદ વિદ્ધિ પ્રણિપાતેન, પ્રણિપાતેન એટલે પ્રણામ કરવા. પરિપ્રશ્નેન સેવયા, પરિપ્રશ્નેન એટલે પ્રશ્ન પૂછવા, એટલે પ્રશ્ન કેવા? સાચી જિજ્ઞાસાથી. અને સેવયા એટલે સેવા કરવી, તન મન ધનથી સેવા કરવાની. અને પછી એક ગુરુ છે જ્યારે એ ઉપદેશંતિ તે જ્ઞાનમ, જ્યારે જ્ઞાન આપે છે આપણને, જ્ઞાનીન તત્વદર્શીન, ત્યારે આપણને સાચું જ્ઞાન મળે છે. બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. અને પ્રભુપાદ જ્યારે ફોરેનમાં ગયા, હજારો લોકો એમના પાસે આવ્યા, બધું છોડીને આવ્યા શિષ્ય, અને એમને પોતાને સમર્પિત કર્યા, ત્યારે એમને આ જ્ઞાન મળ્યું. ભગવાન એવું કહે છે કે સૌથી મોટામાં મોટા આપણે પાપી હોઈએ છતાં પણ જ્યારે આપણે આ જ્ઞાન મેળવીએ છીએ ગુરુ પાસેથી, ત્યારે શું થાય છે કે આપણે દુઃખોના સાગરને પાર કરી લઈએ છીએ. અપી ચેરસી પાપેભ્ય સર્વેભ્ય પાપ કૃતમ. ગમે તેવા પાપો કર્યા આપણને એમ હોય અત્યાર સુધી તો મેં જીવનમાં શું નથી કર્યું. ઘણી વાર આપણે ભગવદ્ ગીતા વાંચીએ, શરૂઆત કરીએ, મને પોતાને એમ થતું હતું અરે મેં શરૂઆત કરી, આ તો એવું છે 100 ચૂહે માર કે બિલ્લી નીકળી હચકો, એટલે એટલા નાસી પસતી બંધ કરીને પાછું મૂકી દઈએ, પાછું થોડા દાડા મહિના વર્ષ નીકળી જાય. કેમ? તો કે અરે યાર હું તો બહુ પાપી છું, મારા કામનું નથી, મારે તો રોજ સવારે લાલ કપડામાં વીટી ટીન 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 ઘંટડી વગાડી તો બહુ થઈ ગયું. હા, આ જ્ઞાન જયારે આપણે ખોલશું, આ પ્રેમપત્ર ભગવાનનું ખોલશું તો શું થશે? ભગવાન કહે છે ગમે તેવા પાપ કર્યા હોય તો બી આપણે જ્ઞાનની નૌકામાં સ્થિત થઈ અને પાર કરી દઈશું, બરાબર. અને જેવી રીતે ભડકે બળતો અગ્નિ હોય, લાકડાને બાળીને ભસ્મ કરી દે, ભગવાન કહે છે આ મારું જ્ઞાન જે છે શું છે? ભૌતિક કર્મોના સર્વ ફળોને બાળીને ભસ્મ કરી દે છે. એટલું પાવરફુલ છે. આ એક સરસ નાની ઘટના છે, એન્ડમાં હું તમને વર્ણવીશ, બહુ ધ્યાનથી સાંભળજો. અદ્ભુત ઘટના છે. નારદજી જે છે, આપણા જે તીર્થો છે ને ખૂબ પવિત્ર છે. એમાં આપણે સ્નાન કેમ કરીએ છીએ? કારણ કે મોટા મોટા ઋષિ મુનિઓ જે છે એમાં સ્નાન કરવા આવે છે. તો પ્રયાગના તીર્થમાં નારદજી એકવાર સ્નાન કરવા માટે આવતા હોય છે અને કેડી પરથી જતા હોય છે. અને ત્યારે એ જુએ છે તો એક સસલું દોડતું દોડતું આવે છે અને એને એના ગળાની આર પાર એક તીર મારેલું હોય છે. એટલે એટલું બધું કણસતું હોય છે અને એ કણસતું જતું હોય છે અને ચિત્કાર કરતું હોય છે. હજી તો એને જોવે છે એટલી વારમાં એક હરણ આવે છે. હરણને પણ જેને કહેવાય કે એના પગ તોડી નાખ્યા હતા અને એનામાં પણ આર પાર તીર થયેલું હતું.
નારદજી તો દયાના સાગર ભગવાનના ભક્ત છે, એમને ખૂબ દુઃખ થાય છે કે આ શું છે, અને એ બાજુ એ દિશામાં જાય છે કે અહીંયા નક્કી કાંઈક કોઈ વ્યક્તિ જે છે પ્રાણીઓને આવી રીતે વેદના આપી રહ્યો છે. આગળ જાય છે તો એક સુવર આવે છે, સુવરની હાલત આ 2 કરતા ખરાબ હોય છે. એના પ્રાણ તો જાણે એની ડોકમાં ફસાયેલા હોય છે, એની ડોકમાં આર પાર તીરો મારેલા હોય છે. એટલે નારદજી, જેને કહેવાય ને કે કુતૂહલવશ એક દયાના ભાવથી આગળ જાય છે અને જુએ છે તો ઝાડની પાછળ એક શિકારી જે હોય છે એ ત્યાં આગળ તીર કામઠું લઈને ઊભો હોય છે. અને શિકારી કેવો હોય છે? કાળા, આખું શરીર એનું કાળું, આંખો એની લાલ લાલ, સાક્ષાત યમદેવનો અવતાર, રાઈટ? એટલે નારદજી તો એકદમ નિર્ભય થઈને એની સામે જાય છે અને શિકારી કહે છે, અરે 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 અરે, શિકારીને હતું કે આ કોઈક આવે છે અને મારા શિકારામાંથી ભાગી જાય છે. એટલે જે આવે ને એને હવે તો લઈ જ પાડું, ગુસ્સામાં. પણ એને જોયું કે જે આવે છે એ સાધુ પુરુષ લાગે છે. એટલે સ્વાભાવિક રીતે જોવાથી હૃદયમાં જે ભાવ આવે, એને કીધું, અરે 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 અરે, તમે કોણ છો? આ બાજુ કેમ આવો છો? તમે તમારા જે આપણી કેડી છે, કેડીએ જતા હો, તમે જાઓ, અહીંયા જંગલમાં અંદર ના આવો. એટલે નારદજી છે કે હું એક પ્રશ્ન પૂછવા માંગુ છું, માત્ર એટલા માટે આવ્યો છું. પૂછો, જલ્દી પૂછી નાખો કે તારું નામ શું છે? તું અહીંયા આવું કેમ કરે છે? આ પ્રાણીઓને અધમુરા તે કરેલા છે, અને કરતા હોય તો કેમ આવી રીતે કરે છે? એટલે પેલો એકદમ હા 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 કરીને હસે છે, કે છે કે મારું તો નામ જ મૃગારી છે. શું નામ છે? મૃગારી. તમે મારા નામની સંધિ છૂટી પાડો ને તો મૃગ અને અરી. મૃગ એટલે પ્રાણી અને અરી એટલે દુશ્મન. મારો તો જન્મ જ પ્રાણીઓનો દુશ્મન તરીકે થયો છે. અને મારા પિતાએ મને નાનપણથી શીખવાડ્યું છે કે પ્રાણીઓને મારવાના નહીં, એને અધમુવા છોડી દેવાના. અને એને જોઈને મને બહુ આનંદ થાય છે. એ જે કણસતું હોય એની વેદના જોઈને આનંદ થાય છે. એટલે નારદજી કહે છે કે જો ભાઈ, હું તારી પાસે કંઈ માગું, કારણ કે એમને ખબર હતી કે મારી પોઝિશન બહુ સારી છે, હું અહીંયા રહીશ ત્યાં સુધી આને કે શિકાર થશે નહીં, એટલે મને કાઢવો એનો લાભમાં છે. એટલે નારદજી કે મારે કંઈ માગવું છે. અરે તમારે શું જોઈએ છે? તમે માગો ને, હું તમને આપી દઉં. તમારે ધ્યાન કરવા માટે પેલા મૃગ ચર્મ અથવા તો વાઘ ચર્મ, એવા કોઈ ચર્મ જોઈએ છે? હું તમને આપી દઉં. તમે બિંદાસ માંગો, અને 2 જોઈતા હોય તો 2 આપું. નારદજી કે ના, મારે તારી પાસે કાંઈ જોઈતું નથી. મને તું એક જ વસ્તુ આપ કે તારે પ્રાણીઓને અધમુવા નહીં છોડવાના, તારે એને મારી નાખવાના પૂરેપૂરા. નારદજીને ખબર હતી કે આ તો શિકારી છે, એને તું તાવ ન મારવું એવું કહું તો આ સમજશે નહીં, એટલે તું એને અધમુવા ન છોડ. હરે કૃષ્ણ. મ્યુટ કરજો. બહુ ઘટનામાં ઇમ્પોર્ટન્સ છે એટલા માટે સમજાવી રહ્યો છું. તો જે મૃગારી છે એ એવું કહે છે કે એમાં શું વાંધો છે? તમને શું ફેર પડે છે કે અડધા મારેલા કે મારી નાખો? નારદજી કહે છે ખૂબ વેદના છે. અચ્છા, તમને એમની બહુ દયા આવે છે? નારદજી કે ના, મને એમની એકલાની નહીં, મને તારી પણ દયા આવે છે. મારી શું દયા? મને શું પ્રોબ્લેમ છે? મને બધું બરાબર છે. ના, એને તું જેટલું દુઃખ આપી રહ્યો છે ને, તારે બધું જ એટલું જ દુઃખ ભોગવવું પડશે, એના કરતા અનેક ગણું વધારે ભોગવવું પડશે. તું જે આત્માને આ દુઃખ આપી રહ્યો છે, દરેક આત્મા તને ભવિષ્યમાં તારા અનેક જન્મો સુધી તને આ દુઃખ આપશે. એટલે મને તો દયા ખાલી આ પ્રાણીઓને નહીં, મને તો તારી પણ દયા આવી છે. અને પેલો એકદમ હક્કા બક્કા, આ શું વાત કરે છે? આ વ્યક્તિ શું વાત કરે? મને વેદના થશે? એટલે કે 2 ઘડી તો એ, જેને કહેવાય ને કે સ્તબ્ધ થઈ જાય છે. કંઈક એવું સાંભળ્યું જે હજી સુધી સાંભળ્યું નહોતું, એટલે સ્તબ્ધ થઈ જાય છે કે આ વાક્યને સ્વીકારું કે ના સ્વીકારું. તો પછી એના નારદજીનો પ્રભાવ છે, ભક્ત છે, ભક્તના શબ્દો છે, એટલે એને લાગ્યું, ઓહો અચ્છા, તો કે મને પણ વેદના છે. હા, જે પ્રાણીને તું મારી રહ્યો છે તે પ્રાણી તારો શિકાર કરશે, એ તને મારશે, ક્યારેય કોઈ જન્મમાં મારશે. નોટ ઓનલી મારશે, તને જે વેદના તું એને આપે છે ને, એટલી કે એનાથી અનેક ગણી વેદના. કારણ કે વ્યાજનો નિયમ છે, રાઈટ? મૂડી મૂકી હોય તો વ્યાજ મળે, અથવા લીધી હોય તો વ્યાજ આપવું પડે, રાઈટ? એવી રીતે અહીંયા આગળ આ લોકોનું જે વેદના છે વ્યાજ સહિત તારે ભોગવવી પડશે. અને મૃગારી જે છે રિયલાઇઝ કરે છે, ત્યાં તીરબાણ મૂકી એને ખબર પડી કે આ માણસને ખબર છે કે પ્રોબ્લેમ શું છે, એની પાસે સોલ્યુશન પણ હશે. પ્રભુ, હવે તમે મને કીધું, હવે તમે જ મને કહો આનો રસ્તો શું છે, છૂટવું કેવી રીતે? નારદજી મુસ્કાયા. નારદજી કહે છે, જો ભાઈ, હું કઈ એમ તો તને કહી ના શકું રસ્તો, કારણ કે તું મારું માને તો હું કહી શકું, બાકી મારે રસ્તો કહેવાનો કોઈ મતલબ નથી. જો જ્ઞાન ત્યારે આપવું જ્યારે વ્યક્તિ સ્વીકારવા તૈયાર હોય, રાઈટ? આપણે અર્જુનના કેસમાં જોયું, આખો પહેલો અધ્યાય પૂરો થઈ ગયો, ભગવાન એક શબ્દ નથી બોલ્યા.
જ્યાં સુધી અર્જુન તૈયાર નથી ત્યાં સુધી ભગવાન નથી બોલે. એટલે મૃગારીને કહે છે કે તું તૈયાર હોય ત્યારે તું કહે તો હું તને કહું. મૃગારી કે તમે જે બોલો એ કરવા તૈયાર છું, અબ ઘડી કરવા તૈયાર છું, અબ ઘડી, હાલ ને હાલ તમે કહેવાય કરી દો. એમ એટલું કમિટમેન્ટ છે. હા, તો તારું આ બાણ છે ને તોડી નાખ. પ્રભુ શું વાત કરો છો તમે? મારી તો રોજ આજીવિકા છે, મારે મારા કુટુંબનું ભરણ પોષણ જ કરવાનું હોય, હું એને કેમ તોડી શકું? ઓકે, તો રહેવા દે, તો હું ચાલે, હું મારા રસ્તે, તું તારા રસ્તે. નહીં, ઉભા, મેં તમને વચન આપ્યું છે અને મૃગારી વચનનો પાકો છે. એમ કરીને એ કહે છે ઠીક છે, જે થવાનું છે તમારું તાળ દઈને તોડી નાખ. બોલો પ્રભુ, હવે તો જીવવાનો પણ કોઈ સહારો નથી મને, તમે કહો હવે શું કરવાનું? કહે છે જો ત્યાં જે કંઈ પણ અત્યાર સુધી ધન કમાયું છે બધું પાપમાંથી કમાયું છે. તારા ઘરમાં કોણ કોણ છે? બોલા હું ને મારી પત્ની. કાંઈ નહીં, તું તારું બધું ધન ગામમાં જા, ભગવાનના ભક્તો તપસ્વીઓ જે હોય એને વહેંચી દેતું. ઓકે પ્રભુ, કરી દઈશ. પછી નદીની પેલે પાર જા, ઝૂંપડી બનાવ, ઝૂંપડીની બહાર એક સરસ જેને કહેવાય કે તુલસીનો છોડ વાવ. ઓકે, એ બી કરી દઈશ. તમારે બંને પતિ પત્નીએ ત્યાં આગળ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે જપ કરવાનું કન્ટિન્યુઅસ. પ્રભુ એ પણ થઈ જશે. પણ મારો પણ એક સવાલ છે. બોલ, શું સવાલ છે? પ્રભુ, ખાવા પીવાનું શું થશે? મારી જવાબદારી છે કુટુંબના હેડ તરીકે, નેતા તરીકે મારે વ્યવસ્થા કરવાની છે. એનું શું? નારદજી હસવા મળ્યા. તું ચિંતા નહીં કર, એ બધું હું મોકલી આપીશ. પણ તારે મને એક બીજું પ્રોમિસ આપવું પડશે. શું? તને જેટલી જરૂર હોય ને એટલું જ રાખવાનું. તારા કુટુંબમાં 2 જણા છે તો તારે જરૂર હોય ને એટલું રાખજે. ઓકે, એમ કહીને નારદજી તો ચાલ્યા અને જતા જતા એમને હાથ ફેર્યો. પેલું હરણ, સસલું, પેલું ડુક્કર બધા એકદમ નવજીવિત થઈ ગયા અને દોડીને જવા મળ્યા. મૃગારી તો જોઈ જ રહ્યો અને અંતર ધ્યાન થઈ ગયા. મૃગારીએ જેમ કીધું તો એમ જ કર્યું. નદીના બીજા કિનારે ગયો, બધું જ એને દાન કરી પતિ પત્ની સાથે રહેવા મળ્યો અને હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. અને ધેન વોટ હેપન? ગામના લોકોને ખબર પડી કે આનું હૃદય પરિવર્તન થયું છે અને સ્વાભાવિક જે સારી રીતે ભગવાનનું નામ લેતો હોય લોકોને રિયલાઇઝ થઈ જાય. બધું કહેવાની જરૂર નથી, રાઈટ? કે વ્યક્તિમાં આધ્યાત્મિક કેટલો વિકાસ થયો છે. લોકો પોતાની વસ્તુઓ લઈને અને ત્યાં એના ખાલી જોવા માટે આવતા. આપણે કોઈ સંત પુરુષના દર્શન કરવા જઈએ, ગામના લોકો તો ઘણા વધારે શ્રદ્ધાળુ, તો જે જાય થોડું જાય, થોડા ચોખા, થોડા ફળ, થોડું દૂધ કાંઈ ને લઈને જાય. ને એટલું હવે મૃગારી કે નારદજીને યાદ કરે કે ગુરુ મહારાજ શું કર્યું તમે? મારે તો 2 માણસનું ખાવાનું માંગ્યું હતું, અહીંયા રોજનું સેંકડો લોકોનું ખાવાનું આવે છે. મૃગારી બધું પાછું કરી દે. ના, મને મારા ગુરુએ કીધું છે સંતોષ રાખવાનો, 2 જ જણાનો. અને આવી રીતે જીવે છે. એક દિવસ પર્વત મુનિ નારદ મુનિ મળે છે અને કહે છે કે ચાલો આપણે ક્યાંક જઈએ. નારદજી કે ચાલ હું મૃગારી પાસે લઈ જાઉં, એ શું કરે છે જોવા જઈએ. અને જ્યારે જાય છે, મૃગારી દૂરથી જોવે છે, દોડતો આવે છે અને એ આવે છે ને તો આમ કૂદતો આવે છે, નાચતો. મૃગારી કે શું થયું? નારદજી કે શું થયું? કે નીચે કીડીઓ છે ને મરવી ના જોઈએ. અને પોતાનું પેલું ખેસ કાઢી અને પહેલા આમ કરે, સાફ કરે છે. કીડીઓ નીકળી જાય જમીન પરથી, પછી દંડવત પ્રણામ કરે છે. નારદજી જોવે છે શું હૃદય પરિવર્તન થયું. જુઓ, ગુરુ પાસે જ્ઞાન લેવાનું શું મહત્વ છે. અહીંયા આગળ સાચી વ્યક્તિ હોય, જે ભગવાનનો ભક્ત હોય. નારદજી તો પરમ ભક્ત છે, એમને તો ઘણા લોકોને ભક્ત બનાવ્યા, રાઈટ? એમની તો ઘટનાઓ ઘણી છે. પણ મૃગારી એમના ચરણ ધોવે છે અને જ્યારે નારદજી પૂછે છે કે તું કેવી રીતે જપ કરે છે, ત્યારે તો એકદમ આનંદમાં આવી જાય છે અને કીર્તન કરવા મળે છે ત્યાં આગળ. એટલો ખુશ છે કે હું જ્યારે જપ કરું છું એટલો આનંદ આવે છે મને કીર્તનનો કે એની કોઈ સીમા નથી. અને એમને પ્રસાદ આપે છે અને નારદજી અને પર્વત મુનિ જાય છે. એટલે તદ વિધિ પ્રણિપાતેન, જેવી રીતે સ્વીકારીએ નમસ્કાર કર્યા હતા મૃગારીએ, એમ નમસ્કાર કરવાના છે. પરિપ્રશ્ન, એને પ્રશ્ન પૂછ્યા હતા, પ્રશ્ન પૂછવાના. સેવયા, સેવા કરવાની છે, રાઈટ? એન્ડ ધેન જે જ્ઞાન આપ્યું, ઉદ્દેક્ષંતિ તે જ્ઞાન, એ જ્ઞાનથી એનો જેવી રીતે ઉદ્ધાર થયો એમ ઉદ્ધાર થાય છે. અને આ રીતે એના આગળ ભગવાન કહે છે શ્રદ્ધાવાન લપતે જ્ઞાન. જો આપણે શંકા રાખીશું, જો આપણા મનમાં સંશય હશે તો આપણને જ્ઞાન નહીં મળે. શ્રદ્ધાવાન લપતે જ્ઞાન. ગીતાનું જ્ઞાન લેવા માટે શ્રદ્ધા હોવી જોઈએ. કૃષ્ણમાં શ્રદ્ધા, કૃષ્ણજીના શબ્દોમાં શ્રદ્ધા, ગીતાના જ્ઞાનમાં શ્રદ્ધા, રાઈટ? શ્રદ્ધાવાન લપતે જ્ઞાનમ તત્પરમ સંયદેન્દ્રિય. તો ધીમે ધીમે ઇન્દ્રિયોને સંયમ આવે. અને પછી શું? જ્ઞાનમ લબ્ધ્વા પરામ શાંતિ. એટલે જ્ઞાન મળે તો શું થાય? પરમ શાંતિ પ્રાપ્ત થાય. તરત જ આધ્યાત્મિક શાંતિ ઇમિડિયેટલી. જેમ જેમ જ્ઞાન મળતું જાય એમ તમે જોજો કે શાંતિનો ઇન્ડેક્સ છે ને ઉપર આવતો જાય, રાઈટ? કોઈ કંપનીનો, કોઈ કન્ટ્રીનો જીડીપી વધે ને તો એનું શેર માર્કેટ ઊંચું આવે, રાઈટ?
એવી રીતે જેમ જેમ જ્ઞાન મળે એમ શું થાય, એનું શાંતિ વધતી જાય. પણ જો આપણે અશ્રદ્ધા રાખશું, કારણ કે ધીસ ઇઝ ધ બિગેસ્ટ પ્રોબ્લેમ. આપણને તો એમ જ હજી શ્રદ્ધા ન હોય કે મૃત્યુ પછી પણ જેને કહેવાય જીવન છે, અથવા તો કર્મના ફળ છે, અને આત્માની સાથે પરમાત્મા છે, ભગવાન છે, રાઈટ, અને મારો એમનો કઈ સંબંધ છે, એ બધામાં આપણે શ્રદ્ધા ન કરવી તો શું થાય? અશ્રદ્ધા નસ્ત સંશય આત્મા વિનસ્તતી. એટલે સંશય આત્મા હોય, જેને જે શંકા રાખે, સંશય કરે, વિનશ્યતી એટલે શું થાય કે એને એનું બીજી યોનિઓમાં, એવી યોનિઓમાં એનું ટ્રાન્સફર થાય કે એને દુઃખ થાય. નાયમ લોકસ્થી ન પરો ન સુખમ સંશય આત્મનો. એટલે એને આ લોકમાં કે પરલોકમાં સુખ રહેતું નથી. ભગવાન કહે છે કે અજ્ઞાન જે સંદેહ ઉત્પન્ન થયો છે એને જ્ઞાનના શસ્ત્ર વડે કાપી નાખ અને ઉત્તિષ્ઠ ભારત, ઉભો થા અને યુદ્ધ કર. તો ભગવાન જે છે અવતારી છે. અનેક અવતારો જે છે એ અવતારીમાંથી બહાર આવે છે. લાઈક નરસિંહ અવતાર, રામ અવતાર, પરશુરામ અવતાર, રાઈટ, અહીંયા દેખાય છે વરાહ અવતાર. તો આ બધા જ અવતાર સ્વરૂપે ભગવાન આવ્યા છે. તો આ સાથે આ જે જ્ઞાન યોગ નામનો અધ્યાય છે એ અહીંયા પૂર્ણ થાય છે. જ્યારે આપણે જાપ કરીએ, આપણને વાત કરી છે કે એ વાત, એમાં જે મુખ્ય સુમેરુ મણકો છે એના ઉપર શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાથી ગૌર ભક્તવૃંદ, અને હરેક મણકા ઉપર આપણે હરે કૃષ્ણ મહામંત્ર બોલતા હોઈએ છીએ. આ રીતે જપ કરીને આપણે ખુશ રહી શકીએ છીએ. ભગવાને જેમ કીધું એમ શાંતિ પ્રાપ્ત કરી રહીએ છીએ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે.